Krishna Krishna Hare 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 Rama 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 Hare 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 Krishna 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 Hare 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 Rama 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 Hare Hare. Hare Krishna everyone. Hare Krishna, Hare Krishna. Hare Krishna. Hare Krishna. Hare Krishna. શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ ઇસ્કોન નંતુર મંગલુરુના વતીથી આજે આપણો જ્ઞાન યજ્ઞ ચાલી રહ્યું છે. ભગવદ ગીતા સમજો 18 અધ્યાય 18 દિવસમાં આજે તમારું સ્વાગત છે. આજે આપણે જઈ રહ્યા છીએ અધ્યાય 2 ની ચર્ચા કરવા શ્રી શ્રી રાધા ગોવિંદજીના આશીર્વાદથી. તો સૌપ્રથમ આપણે એમના ચરણોમાં વંદન કરીશું. મને શાશ્વત ભક્ત અર્જુનજી, શિલા પ્રભુપાદજી, પરમ પૂજ્ય જય પતાકા સ્વામી મહારાજ, પરમ પૂજ્ય નામાનિષ્ઠદાસ પ્રભુજીના ચરણમાં વંદન કરીએ અને આજના આ સેશનની આપણે શરૂઆત કરીશું મંગલાચરણથી. ઓમ અજ્ઞાનતિમિરાંધ્યસ્ય જ્ઞાનાંજન શલાકયા ચાક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. હું ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં જન્મ્યો હતો અને મારા આધ્યાત્મિક ગુરુએ જ્ઞાન રૂપી પ્રકાશ વડે. હરે કૃષ્ણ. Am I audible? યસ માતાજી, અવાજ આવે છે. ઓકે, થેન્ક યુ. તો મંગલાચરણ આપણે જોઈ રહ્યા છીએ ગુજરાતીમાં, જેનો અર્થ છે, તો જ્યારે પણ મંગલાચરણ વાંચતા હોઈએ આપણે ક્લાસમાં તો બધાને હું વિનંતી કરીશ કે તમે બધા પણ પોતપોતાની જગ્યાએ મ્યુટ રાખીને તમે પણ સાથે વાંચવાનો પ્રયત્ન કરજો. શું કામ? કારણ કે આપણે જોઈશું આજે ગુજરાતીમાં જોઈ રહ્યા છીએ તો કે આપણે ગુરુજનના આશીર્વાદ લેતા હોઈએ, ષડગોસ્વામીજન છે એમના આશીર્વાદ લેતા હોઈએ છીએ, રાધા રાણીની જે અષ્ટ સખીઓ છે એમના આશીર્વાદ લેતા હોઈએ, રાધા કૃષ્ણના આશીર્વાદ લઈએ અને છેલ્લે વૈષ્ણવ પ્રણામ મંત્ર બોલીને સમસ્ત વૈષ્ણવ વૃંદ છે એમના આપણે આશીર્વાદ લેતા હોઈએ છીએ. કારણ કે ભગવાન સુધી આપણે પહોંચવા જઈ રહ્યા છીએ તો ભક્તોના આશીર્વાદ સિવાય, ભક્તોની અહેતુકી કૃપા સિવાય ભગવાન સુધી પહોંચવું જ અઘરું છે. તો એટલા માટે આપણે જોઈ રહ્યા હતા. પહેલો જે આપણે બોલતા હોઈએ છીએ એ ગુરુજીનો પ્રણામ મંત્ર છે. ગુરુની આપણે આજ્ઞા લેતા હોઈએ છીએ, ગુરુની આપણે પ્રાર્થના કરતા હોઈએ છીએ. હું ઘોર અજ્ઞાન રૂપી અંધકારમાં જન્મ્યો હતો અને મારા આધ્યાત્મિક ગુરુએ જ્ઞાન રૂપી પ્રકાશ વડે મારી આંખો ઉગાડી. હું તેમને સાદર નમસ્કાર કરું છું. ગુરુના ચરણમાં આપણે વંદન કરીને શરૂઆત કરતા હોઈએ છીએ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદામયમ દદાતિ સ્વપદાંતિકમ. જેમણે આ ભૌતિક જગતમાં ચૈતન્ય મહાપ્રભુની ઈચ્છા પરિપૂર્ણ કરવા માટેના પ્રચાર કાર્યની સ્થાપના કરી છે એવા શ્રી રૂપ ગોસ્વામી પ્રભુપાદ મને ક્યારેય તેમના ચરણ કમળમાં આશ્રય આપશે. તો એ જે શ્રીલ રૂપ ગોસ્વામીજી છે એમના ચરણોમાં આપણે વંદન કરતા હોઈએ છીએ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુત પદકમલમ શ્રી ગુરુન વૈષ્ણવાંશ શ્રી રૂપમ સાગ્રજાતમ સાગ્ર રઘુનાથાન્વિતમ તમ સજીવમ. હું મારા આધ્યાત્મિક ગુરુના ચરણારવિંદમાં તથા સર્વ વૈષ્ણવોના ચરણોમાં સાદર પ્રણામ કરું છું. હું શ્રી રૂપ ગોસ્વામીને તથા તેમના જ્યેષ્ઠ ભાઈ સનાતન ગોસ્વામીને તેમજ રઘુનાથ દાસ તથા રઘુનાથ ભટ્ટ, ગોપાલ ભટ્ટ તથા શ્રી જીવ ગોસ્વામીના ચરણ કમળમાં સાદર પ્રણામ કરું છું. ષડ ગોસ્વામીજીનો આ પ્રણામ મંત્ર છે. ષડ ગોસ્વામી કોણ છે એ ધીરે ધીરે ક્લાસમાં બની રહો, તમને ખબર પડશે. ઇન શોર્ટ હું અહીંયા એ કહીશ કે ષડ ગોસ્વામી છે ચૈતન્ય મહાપ્રભુએ જે સાક્ષાત કૃષ્ણ છે, કૃષ્ણના જ અવતાર છે. એમણે એમની કૃપાથી, એમની પ્રેરણાથી આજે હમણાંનો વૃંદાવન આપણે જોઈ રહ્યા છીએ ને, જે બધી લીલા સ્થલીઓ છે એમણે ઉજાગર કરી છે ષડ ગોસ્વામીને. કારણ કે આપણા દેશ ઉપર ઘણા બધા હુમલાઓ થયા હતા ને, તો આ જે લીલા સ્થલીઓ છે એ બધી લુપ્ત થઈ ગઈ હતી. તો હમણાં જે વૃંદાવનના આપણે દર્શન કરી શકીએ છીએ તો એમની કૃપા છે આપણા ઉપર, ષડ ગોસ્વામીજીની. સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ. હું શ્રી ભગવાન કૃષ્ણ ચૈતન્યની તથા પ્રભુ નિત્યાનંદને તેમજ શ્રી અદ્વૈત આચાર્ય ગદાધર શ્રીવાસ તથા અન્ય ગૌર ભક્તોને સાદર પ્રણામ કરું છું.
તો ચૈતન્ય મહાપ્રભુ જે સાક્ષાત કૃષ્ણના અવતાર છે, વચમાં જે છે, પછી ભગવાન જયારે આવે ને અવતાર લે ત્યારે આખો રસાલો એમની સાથે આવતો હોય છે. તો બ્લુ વસ્ત્રમાં આપણને જે દેખાઈ રહ્યા છે એ છે નિત્યાનંદ પ્રભુ. પછી એમની બાજુમાં જે દાઢી વાળા છે એ છે અદ્વૈત આચાર્ય. નિત્યાનંદ પ્રભુ છે એ પોતે બલરામના ઇન્કાર્નેશન છે, એમના અવતાર છે. અને અદ્વૈત આચાર્ય જે છે એ મહાવિષ્ણુ અને સદાશિવ જે છે એમના કોમ્બિનેશન અવતાર છે. ઘણી બધી વાતો એવી છે જે તમને હમણાં લાગશે કે કાંઈ જ સમજ નથી પડી રહી, પરંતુ બધાને વિનંતી કરીશ ક્લાસમાં બના રહેજો. તમારા બધા ડાઉટ છે એ ધીરે ધીરે ક્લિયર થઈ જશે. રેડ વસ્ત્રમાં જે આપણને દર્શન થઈ રહ્યા છે ગદાધરજી, રાધાજીના ઇન્કાર્નેશન છે. અને નારદજી ને કેમ બોલી શકાય, તો આજે શ્રીવાસ જે છે એ નારદજીના અવતાર છે. તો આપણે જે મહામંત્ર જયારે બોલીએ એના પહેલા પણ એમનું પ્રણામ મંત્ર પંચતત્વ મંત્ર બોલતા હોઈએ છીએ. શ્રી રાધા કૃષ્ણ પાદાન સગળ લલિતા શ્રી વિશાખાન્વિતાંશ. હું શ્રીમતી લલિતા તથા વિશાખા સખીઓ સહિત શ્રીમતી રાધા રાણી અને શ્રી કૃષ્ણને સાદર પ્રણામ કરું છું. જે અષ્ટ સખીઓ છે એમાં પણ પ્રધાન જે સખીઓ છે એ છે લલિતાજી અને વિશાખાજી. એમને પ્રણામ કરીને પછી શરૂઆત કરતા હોઈએ છીએ. અને જયારે પણ ભક્તિ સદાચાર જે આપણો લેવલ 2 નો એક કોર્સ હોય છે એમાં જે જયારે જોઈન કરવાના છો તમે, જયારે આ લેવલ 1 ફિનિશ થાય ત્યારે તમને ઘણી બધી વાતો ત્યાં શીખવાડવામાં આવશે. વૈષ્ણવ જે સદાચાર છે, પ્રણામ કેવી રીતના કરવાનું, પ્રણામના પ્રકારો કેટલા છે અને ભોગ કેવી રીતના ધરાવવાનું, બધી વાતો ત્યાં શીખવાડવામાં આવે છે. તો શ્રી કૃષ્ણજીનો પ્રણામ મંત્ર છે. જયારે પણ આપણે ભગવાનના દર્શન કરતા હોઈએ છીએ તો એક વાતનું ધ્યાન રાખવાનું કે જયારે પણ શ્રી વિગ્રહ જે સાક્ષાત કૃષ્ણ ભગવાન પોતે ત્યાં હાજર હોય છે તો એમના દર્શનની શરૂઆત કરીએ તો એમના ચરણ કમળથી દર્શન કરવાની શરૂઆત કરવાની, ધીરે ધીરે પછી એમના મુખારવિંદ સુધી દર્શન કરવા. તો આ જે મંત્ર છે એ આપણે બોલતા હોઈએ છીએ જયારે આપણે ભગવાનના અર્ચા વિગ્રહ સમક્ષ હોઈએ છીએ અને ભગવાનના દર્શન કરી રહ્યા હોઈએ છીએ. હે કૃષ્ણ કરુણા સિંધો દીનબંધો જગતપતે ગોપીશ ગોપિકા કાંત રાધા કાંત નમસ્તુતે. હે ભાલા કૃષ્ણ, આપ સંતપ્ત જનોના મિત્ર છો અને સૃષ્ટિના ઉદ્ભવ સ્થાન છો. આપ ગોપીઓના સ્વામી તથા રાધાણીના પ્રિયતમ છો. હું આપને સાદર દંડવત પ્રણામ કરું છું. પછી આ રાધાજીનો પ્રણામ મંત્ર છે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુ સુતે દેવી નમામિ હરિપ્રિયે. તપેલા સુવર્ણ સમાન દૈહિક કાંતિ ધરાવતા વૃંદાવનના મહારાણી રાજા વૃષભાનુના પુત્રી તથા ભગવાન કૃષ્ણને અત્યંત પ્રિય એવા હે રાધા રાણી, હું આપને સાદર પ્રણામ કરું છું. પછી આપણે બોલતા હોઈએ છીએ વૈષ્ણવ પ્રણામ મંત્ર. જેટલા પણ સમસ્ત વૈષ્ણવ વૃંદ છે ભગવાનને એમના ભક્તો છે એ ખૂબ જ વાલા હોય છે. તો આપણે બધા ભક્તજનો છે એમને પ્રણામ કરતા હોઈએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. કલ્પવૃક્ષની જેમ સૌ કોઈની ઈચ્છાઓને પૂર્ણ કરી શકે તેવા પતિત જીવોને પાવન કરનારા અને કૃપાના સાગર જેવા સર્વ વૈષ્ણવ ભક્તોને દંડવત પ્રણામ હો. તો બધા જે વૈષ્ણવો છે કેવા છે, તો કલ્પવૃક્ષની જેમ છે કે આપણી જે કંઈ પણ કલ્પવૃક્ષ કેવા હોય છે, આપણી મનોકામના હોય એ પૂર્ણ કરે. તો બધા વૈષ્ણવ વૃંદ પણ એવા જ હોય છે. અને હરે કૃષ્ણ. અને પતિત જીવોને પણ પાવન કરનારા હોય છે. શું કામ હું તમારા બધાના આશીર્વાદ લઉં છું, તમને બધાને હું દંડવત પ્રણામ કરું છું. વર્ગો શરૂ થયા પહેલા તમારા બધાના આશીર્વાદ હશે તો મારા જેવા પતિત જીવનો પણ ઉદ્ધાર છે થઈ શકશે. તો આવા જે કૃપાના સાગર જેવા જે સર્વ વૈષ્ણવ વૃંદ છે એ બધા ભક્તોને દંડવત પ્રણામ હો. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદો. જ્યારે પણ આપણે માળા જપ કરતા હોઈએ છીએ ચોથા અધ્યાયની પાછળ હું તમને શીખવાડીશ કે કેવી રીતના માળા જપ આપણે કરતા હોઈએ છીએ. તો મહામંત્ર જપ કરીએ એના પહેલા આ મંત્ર બોલવાનું હોય છે. તો જ્યાં આપણે આ પંચ તત્વ મંત્ર તરીકે ઓળખાય છે. તો જ્યાં હું શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ છે, નિત્યાનંદ પ્રભુજી, શ્રી અદ્વૈત આચાર્ય ગદાધરજી, શ્રીવાસ વગેરે સર્વ ભક્તોને હું સાદર પ્રણામ કરું છું. કારણ કે આપણાથી ઘણી વખત થઈ શકે કે નામ અપરાધ થતો હોય, તો એટલા માટે આપણે એમની પ્રાર્થના કરતા હોઈએ છીએ જયારે પણ આપણે માળા જપ કરીએ એના પહેલા. હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે.
તો આ મહામંત્ર છે, જેનો જે ક્યાં શાસ્ત્રોમાં એનો સંદર્ભ છે એ આપણે આગળના અધ્યાયમાં જોઈશું, શાસ્ત્રોના સંદર્ભ સહિત. ત્યાં સુધી બની રહેજો. ઓકે, કોઈને જો પ્રશ્ન હોય ને તો આપણે આ સેશન જ્યારે પૂરો થાય ત્યારે આપણે જરૂરથી લઈશું. ઓકે, આપણે આજના અધ્યાયની શરૂઆત કરીએ. બીજો અધ્યાય છે ગીતાનો સાર. કાલ આપણે પહેલો અધ્યાય જોઈ ગયા છીએ, તો જ્યાં એક તો આપણે ઇન્ટ્રોડક્શન લીધું હતું, અને બીજો કે કાલના અધ્યાયની શરૂઆત કરી હતી, જે અર્જુનજી છે ત્યાં વિષાદ કરી રહ્યા હતા. તો પહેલા અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા કે બે સેનાની વચમાં રથ લઈ જવા માટે અર્જુનજી કહે છે, અને વચમાં વિષાદ કરી રહ્યા છે. હવે અર્જુનજી વિષાદ કરે છે, શું કામ અર્જુનજી વિષાદ કરે છે? આમ જોવા જઈએ ને તો અર્જુનજી છે ને એમને ખબર જ છે કે આ જે એમની સમક્ષ ઉભા છે એ ફક્ત એમના સખા નથી, એ ફક્ત એમના ભાઈ નથી, તો એ પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર શ્રી કૃષ્ણ પોતે છે. શું કામ? કારણ કે 10મા અધ્યાયમાં જયારે આપણે આવીશું ત્યારે આપણે જોઈશું કે એ પોતે કહે છે, એ જાણે છે. પરંતુ અહીંયા શું થયું છે કે વિષાદ કરી રહ્યા છે, કારણ કે ભગવાને ને એમને યોગ માયામાં મૂકેલું છે, એટલા માટે અહીંયા વિષાદ કરી રહ્યા છે. તો ભગવાને બે શક્તિઓ હોય છે, એક હોય છે મહામાયા અને એક હોય છે યોગ માયા. તો આપણે બધા જે છીએ જનરલ જે કંઈ પણ આપણે બધા લોકો છીએ, તો આપણે બધા આવીએ છીએ ભગવાનની મહામાયા શક્તિની અંડરમાં. અને ભગવાનના જે શુદ્ધ ભક્તો છે, અર્જુનજી છે, શીલા પ્રભુપાદજી છે, સમસ્ત આપણા જે ગુરુ મહારાજજી છે, આવા બધા જે છે ભગવાનના શુદ્ધ ભક્તો જે છે એ આવે છે યોગ માયાની અંડરમાં. એમના ઉપર ભગવાનની યોગ માયા શક્તિ છે એ કામ કરતી હોય છે. આગળના અધ્યાયમાં હજી વિસ્તારમાં જોઈશું. અહીંયા હું તમને એટલું જણાવીશ કે યોગ માયામાં છે એટલે શું કામ નાખે છે પોતાના ભક્તોને? કારણ કે એમની સાથે ભગવાન લીલા કરી શકે. યોગ માયામાં મૂકી તો અર્જુનજી અહીંયા વિષાદ કરી રહ્યા છે. અને જો યશોદા મૈયા છે, યશોદા મૈયાને યોગ માયામાં મૂકેલી છે, એટલે જ પોતાનો બાળક, પોતાનો લાલો, પોતાનો કન્હૈયો આમ સમજીને એમની સાથે લીલા કરી શકે છે. જો ખબર હોય, જ્યારે બ્રહ્માંડ દર્શન કરાવે છે ભગવાન એમને પોતાના મુખમાં, એ ઘટના આવે છે ને, તો ત્યાર પછી ભગવાન શું કરે છે કે એમને ફરીથી એ ભૂલી જાય છે એ જે ઘટના થઈ હતી. શું કામ? કારણ કે જો એ યાદ રાખે કે આજ મારી સમક્ષ જે નાનકડો બાળક છે, આજ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, ભગવાન પોતે છે, તો પછી એમની સાથે લીલા કેવી રીતે કરશો? એટલા માટે ભગવાન છે એમને યોગ માયામાં મૂકે છે. કોઈ આવીને કે યશોદા મૈયાને કે જો તારા લાલાને જોયું, 7 દિવસ સુધી તારો લાલો છે ગોવર્ધન ઉપાડી શકે છે. તો યશોદા મૈયા શું કે, ના ના, તો મારો લાલામાં એટલી શક્તિ ક્યાં છે? એ તો બધા ત્યાં હતા ને, બધા ગોપ મિત્રો હતા, નંદ બાબા હતા, બધા પોતપોતાની જે કાકી છે ને એનો સપોર્ટ આપ્યો હતો, એના કારણે ગોવર્ધન ઉપાડી શક્યો. પછી કોઈ કે જો લાલાની આ જો કાલિયા નાગ છે એટલું ભયંકર, એના ઉપર નર્તન કરીને આવી ગયો, આ તો યમુના નદીની બહાર આવી ગયો છે. તો પછી યશોદા મૈયા શું કે ના રે ના, આનામાં એટલી શક્તિ નથી, કે આ તો એટલો ફૂસરો છે, એની પાછળ તો વાંદરો પડે ને તો મારી પાછળ આવીને તો સંતાઈ જાય. અને બધા શું કરતા હોય છે કે જયારે આવે કાલિયા નાગથી નાગને પરાસ્ત કરીને આવે છે, કેટલું વિશાળ હોય છે, કેટલું ઝેરીલો હોય છે, પરંતુ જયારે એને પરાસ્ત કરીને આવે, નાનકડા એવા કન્હૈયા એના ઉપર નર્તન કરીને આવે છે, તો શું કરે બધા લોકો ત્યાંના જે છે એ ટોવેલ લઈને જાય. શું કામ? અરે નાનકડો બાળક છે, એને તો ઠંડી લાગી રહી હશે, એવી રીતે. અને આવી બધી લીલાઓ કરી છે. શું કામ? કારણ કે ભગવાન એમની યોગ માયામાં મૂકેલી છે. કંસનો વધ કરે છે, નાનકડા એવા હોય છે ભગવાન, ત્યારે કંસનો જયારે વધ કરે છે ત્યારે એમના એક મિત્ર હોય છે સુદામા, શ્રીદામા કરીને, શ્રીદામા. તો એ શું કહે છે, આ તો કન્હૈયા, આ જે કંસ, ચાણુર, મુષ્ટિ એમને મારે છે, કઈ મોટી વાત છે એમાં? અહીંયા આવ મારી સાથે, આ મારી સાથે લડી બતાવ, મને પરાસ્ત કરી બતાવ, તો હું માનું કે તારામાં કઈ શક્તિ છે. અને પછી બોલાવી છે અખાડામાં, અને ભગવાન પણ ત્યાં જાય છે, અને બંનેની વશમાં થાય છે, આમ જોરદાર ફાઇટિંગ છે એ થાય. અને પછી એમના મિત્ર છે એ શું કરે, તો ભગવાનને આમ ઉઠાવીને પટકી નાખે. તો પછી એ શું કે એનો મિત્ર છે ભગવાનનો જે, એ કે જોયું કન્હૈયાને, મારાથી પરાસ્ત થઈ ગયો, જોયું? તો આવી રીતના, કારણ કે ભગવાન એમને યોગ માયામાં મૂકે છે. તો અહીંયા અર્જુનજી છે, અર્જુનજી યોગ માયામાં મુકાયેલા છે, જેના કારણે વિષાદ કરી રહ્યા હતા. કાલે આપણે જોયું ને. અને કાલના અધ્યાયમાં આપણે જોઈ ગયા હતા કે અર્જુનજી યુદ્ધ ન કરવાના 5 કારણો આપે છે. કોણ જણાવશે હવે મને? મને આશા છે કે તમે બધા નોટ્સ બનાવી રહ્યા છો, લખી રહ્યા છો ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ્સ. તો કોઈને ખ્યાલ હોય તો તમે જણાવી શકો છો કે અર્જુનજીના યુદ્ધ ન કરવાના 5 કારણો, જે કાલે આપણે જોઈ ગયા છીએ. અનમ્યુટ કરીને બોલી શકશો અથવા તો હેન્ડ રેઝ. યસ, પ્રિયલ દેસાઈજી, હરે કૃષ્ણ, તમે બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કરુણા કોઈ આનંદ નથી, પાપ
કૌટુંબિક પરંપરાનો નાશ અને અનિર્ણયતા. ખૂબ સરસ, ધન્યવાદ માતાજી. તો આ 5 કારણો હતા ને કાલના અધ્યાયમાં અર્જુનના યુદ્ધ ન કરવાના. તો આપણે વાત કરી હતી કે જે 5મું કારણ છે એ આજના અધ્યાયમાં છે. તો ભગવાન છે બધા જે કારણો અર્જુનજી આપ્યા છે બધા કારણોના જવાબ આપવાના છે આ આજના બીજા અધ્યાયમાં. આ જે બીજો અધ્યાય છે ને એમાં ઘણા બધા આચાર્યોએ નામ આપ્યું છે સાંખ્ય યોગ, પરંતુ અહીંયા કેવળ સાંખ્ય યોગનું જ જ્ઞાન ભગવાને નથી આપ્યું. જે કંઈ પણ ભગવદ ગીતામાં આપણે જાણવા જઈ રહ્યા છીએ, જોવા જઈ રહ્યા છીએ, 18 અધ્યાય આખા જે આપેલા છે બધાની અહીંયા આપણને એક ઝાંખી છે બીજા અધ્યાયમાં મળી રહી છે શોર્ટમાં, કે જે કંઈ પણ નોલેજ આગળ આવવાનું છે. તો આટલું બધું આપેલું છે એટલા માટે પ્રભુપાદજી એને નામ આપ્યું છે ગીતાનો સાર. તો ભગવાન છે બધા જ પ્રશ્નોના અર્જુનના આમ જવાબ આપે છે. તો જોવા જઈએ તો 5 પ્રશ્નો હતા જેના કારણે યુદ્ધ કરવા માટે તૈયાર નહોતા અર્જુનજી, અને એના જવાબો ભગવાન આપે છે આજના અધ્યાયમાં. તો અહીંયા જ ભગવદ ગીતા છે એ પૂર્ણ થઈ જાય છે આમ તો બીજા જ અધ્યાયમાં, પરંતુ હજીથી અર્જુનજી છે પ્રશ્ન પૂછે છે અને ભગવાન એના આન્સર આપે છે, જેના કારણે આપણને હજી આગળના અધ્યાયો છે એ મળે છે. તો પહેલો અધ્યાય જે જોઈ ગયા અને બીજો અધ્યાય આજે શરૂ કરવાના છે, તો બંનેમાં કયા કયા કનેક્શન જે છે, બ્રિજ પોઈન્ટ જે છે એ કયા કયા છે. તો કાલના પ્રકરણમાં આપણે જોયું હતું કે સંજય છે ને એ જણાવી રહ્યા હતા ધૃતરાષ્ટ્રને શું કે અર્જુનજી યુદ્ધ કરવા માટે તૈયાર નથી, વિષાદ કરી રહ્યા છે. એમના લક્ષણ બતાવ્યા હતા ને કે મારું મોં સુખાઈ રહ્યું છે, કંપન થઈ રહ્યું છે, આ બધા લક્ષણો બતાવી રહ્યા હતા, મારું ગાંડીવ સરી રહ્યું છે મારા હાથમાંથી. તો બધું જાણીને ધૃતરાષ્ટ્રને શું થયું, એને તો આનંદ થઈ ગયો કે ચલો આ તો યુદ્ધ કર્યા વગર જ મારા પુત્રો છે એમને રાજ્ય મળી જશે. આ પાંડવો તો રાજ્યનો ત્યાગ કરી દેશે ને મને મારા પુત્રોને તો યુદ્ધ કર્યા વગર જ વિજય થઈ જશે, એમને બધું રાજ્ય મળી રહેશે. તો આજના પ્રકરણમાં સંજય છે ને એ હવે જ્યારે જોયે છે કે ધૃતરાષ્ટ્રને તો આનંદ થઈ રહ્યો છે આ જાણીને કે યુદ્ધ નથી થવાનો, તો એમને હવે બતાવવાની શરૂઆત કરે છે કે ના, શ્રી કૃષ્ણ છે ને એ કેવી રીતે અર્જુનજીને પ્રેરણા આપે છે યુદ્ધ કરવા માટે ને એનું વર્ણન કરવાની શરૂઆત કરે છે આજના અધ્યાયમાં. તો અર્જુનજી છે એમને કૃષ્ણ દ્વારા શું આજ્ઞા આપવામાં આવેલી હતી કે કારણ કે કાલે જોયું હતું ને કે બે સૈન્યોની વચમાં જયારે રથને લઈ જવા કહે છે તો કૃષ્ણ ક્યાં જઈને રોકે છે રથને, તો દ્રોણાચાર્ય ગુરુજી અને ભીષ્મ પિતામહની સમક્ષ રોકે છે. અને એમને જોઈને અર્જુનને હજી થઈ રહ્યું હતું કરુણા પાપનો ભય કે ના, મારા ગુરુને હું કેમ હણીશ, મારા પિતામહ જે એટલો સ્નેહ મને કરે છે એમને હું કેવી રીતે હણીશ. એટલા માટે વિષાદ કરી રહ્યા હતા ને તો એમની સાથે યુદ્ધ કરવા માટે કહેવામાં આવ્યું. તો ઇતિહાસમાં એવા કોઈ દાખલા છે કે કૃષ્ણ માટે કોઈએ બલિદાન આપ્યું હોય, ભગવાન માટે કોઈએ બલિદાન આપ્યું હોય? તમે અન્મ્યુટ કરીને જણાવી શકશો. કોઈએ કર્યું છે કૃષ્ણ માટે બલિદાન? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખ્યાલ છે કોઈને? યસ, રંજન માતાજી તમે અનમ્યુટ કર્યું છે, તમે બોલવા ઈચ્છો છો? ઓકે, કોઈ નથી ઈચ્છતો શેર કરવા? ઓકે, તો હું જ તમને જણાવી દઉં છું. તો પિતા અને પુત્ર નો જો આપણે દાખલો લઈએ તો પ્રહલાદ મહારાજ જો આપણને એમ થાય ને કે હું ભક્તિ કરવાની શરૂઆત કરી છે પરંતુ મારા ઘરમાં છે મને બધા રોકી રહ્યા છે, મને આટલી બધી પ્રોબ્લેમ આવી રહી છે ભક્તિમય સેવામાં. પરંતુ પ્રહલાદ મહારાજનું જો ઉદાહરણ લઈએ તો કેટલી બધી એમને તો એમના પિતા જે છે એમના પિતા જ એમનો પ્રાણ લેવા માટે તૈયાર હતા કે નહીં. રોજ અલગ અલગ રીતે એમનો પ્રાણ હળવા માટે પ્રયત્ન કરે છે ને સૈનિકોને મોકલીને. હાથીની નીચે કુચલી દેવામાં આવે છે, ઝેરીલા સર્પો વચ્ચે એમને મૂકવામાં આવે છે, પહાડીની ઊંચાઈ પરથી એમને ફેંકી દેવામાં આવે છે, કેટલા બધા પ્રયત્નો કરવામાં આવે છે ને પણ પ્રહલાદ મહારાજ ક્યારે પણ ભગવાન ઉપરથી એમનો જે વિશ્વાસ છે એ છોડતા નથી. કૃષ્ણ ઉપર એમને સંપૂર્ણ વિશ્વાસ, સંપૂર્ણ શરણાગતિ એમની હોય છે. તો ત્યાગ કરે છે પોતાના પિતાની જે આજ્ઞા છે એની. પછી હરિયાશ અને બહુલાશ છે. દક્ષ પ્રજાપતિ છે, દક્ષ પ્રજાપતિને કયું કામ સોંપવામાં આવ્યું હતું કે આ જે સૃષ્ટિ છે તો સૃષ્ટિની જે જનસંખ્યા છે એ વધારવા માટે, પોપ્યુલેશન વધારવા માટે, સર્જન માટેનું જે બ્રહ્માજીનું કાર્ય હતું એમાં મદદ કરવા માટેનું કાર્ય દક્ષ પ્રજાપતિને સોંપવામાં આવ્યું હતું.
તો એમના જે પુત્રો છે હરિયાશ્ચ અને બહુલાશ્ચ, એમની પાસે એ કહે છે કે આ મારી યોજના છે એમાં મદદ કરો, તો ના પાડી દે છે હરિયાશ્ચ અને બહુલાશ્ચ. શું કામ? કારણ કે એમના જે ગુરુ હતા, કોણ હતા એમના ગુરુ? નારદજી. નારદજી એમને બતાવે છે કે આપણા જીવનનો જે ઉચ્ચ ઉદ્દેશ્ય છે એ કયું છે, તો ભગવાન માટે એ પોતાની પિતા છે, પોતાના પિતાની આજ્ઞા નથી માનતા. પછી આવે છે ચતુષ્કુમારો. ચતુષ્કુમારો જે સનક આદિ ચતુષ્કુમાર છે, તો એ 4 કુમારો છે, નાના નાના એવા દેખાય છે, પરંતુ એ ખૂબ જ્ઞાની છે અને ભગવાન માટે એમને ત્યાગ કર્યો. એમને પણ એમના પિતા જે છે બ્રહ્માજી એમને સૃષ્ટિના સર્જનના સમયે એમને કહે છે કે મારી મદદ કરો, મારી આ જે યોજના છે, તો ના પાડી દે છે આ ચતુષ્કુમારો ના. અને એ તો એમના જીવનનો જે ઉચ્ચ ધ્યેય છે ભગવત પ્રાપ્તિ, એના માટે પ્રયત્ન કરે છે અને ના પાડી દે છે પોતાના પિતાજીને, બ્રહ્માજીને. પછી ભાઈમાં આપણે જોઈએ તો મોટો ભાઈ અને નાનો ભાઈ તો આવે છે રાવણ અને વિભીષણ. તો વિભીષણ જે છે, આમ જોવા જઈએ તો પોતાના ભાઈ સાથે ભાઈનો સાથ આપવો જોઈએ ને, પરંતુ વિભીષણ જે છે પ્રભુ શ્રી રામ માટે પોતાના ભાઈનો એ ત્યાગ કરી દે છે. પછી પૂજારી અને યજમાનમાં આવે છે શુક્રાચાર્ય અને બલિ મહારાજ. બલિ મહારાજ કોણ છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તમે બધા એક્ટિવલી પાર્ટિસિપેટ કરજો તો મને આનંદ થશે. તો મને એમ થાય છે હું એટલી જ બોલી રહી છું અહીંયા. બલિ મહારાજ ની પાસે કોણ આવ્યા હતા એ જણાવો. યસ મેમ. વામન. વામન દેવ આવ્યા વામન હતા. અવતાર. વામન વામન અવતારમાં ભગવાન પોતે આવ્યા હતા ને એમની પાસે શું માંગે છે? હશે. ત્રણ ત્રણ 3 ડગલા છે. પગલા, 3 પગલા ચાલવાનું. આ બલિ મહારાજ છે, આટલું મોટું સામ્રાજ્ય હોય છે અને કહે છે કે તમે માગો, તો કહે છે કે ના, માત્ર 3 ડગલા ભૂમિ મને જોઈએ છે. તો બલિ મહારાજ કહે છે, જો તો ખરા કેટલો મોટો મારું સામ્રાજ્ય છે, તમે મને શોભે એવું તો કઈ માંગો, 3 ડગલા ભૂમિ, તેમાં પણ આટલા નાનકડા વામન અવતારમાં આવ્યા હતા. તો પછી શુક્રાચાર્ય છે ને એમના જે ગુરુ છે એમને રોક્યું હતું કે બલિ તું કઈ આપવા માટે તૈયાર નહીં થશે. આ જે તમારી સમક્ષ છે ને નાનકડા એવા દેખાય છે, પરંતુ છે કોણ ખબર છે તને? વિષ્ણુ છે, કઈ આપવા તૈયાર ન થજે. તો બલિ મહારાજ શું કહે છે કે હું કોનો પૌત્ર છું? હું પ્રહલાદજી નો હું પૌત્ર છું. મારા દાદા કોણ છે? પ્રહલાદજી છે, મહાન ભક્ત, ભક્ત શિરોમણી. તો હું કેમ ના પાડી શકું? તો એમને ગુરુએ એમને જણાવ્યું હતું, છતાં પણ એ આપવા માટે તૈયાર થઈ જાય છે. પહેલા ડગલામાં ભગવાન છે આખા પૃથ્વી ઉપર, બીજા ડગલામાં તો 3 લોક, અને ત્રીજા ડગલા માટે પૂછે છે તો બલિ મહારાજ છે એ પોતાનું જ મસ્તક એમની સામે મૂકે છે ને, પોતાનું આત્મસમર્પણ કરી દે છે ને. પછી પતિ અને પત્નીમાં તો અહીંયા જે બલિ મહારાજ છે એમણે પોતાના ગુરુનો અહીંયા ત્યાગ કર્યું હતું કૃષ્ણ માટે. પતિ પત્નીમાં યાજ્ઞિક બ્રાહ્મણની પત્નીઓ છે. એક વખતની ઘટના છે, કૃષ્ણ બલરામ પોતાના ગોપ મિત્રો સાથે વૃંદાવનથી થોડીક આગળ નીકળી ગયા હતા. ગૈયા જે ચરાવવા માટે ગયા હતા ને ત્યારે તો બધાને ભૂખ લાગી હતી, તેમને મોકલે છે કે ઓલી સાઈડ જાઓ, ત્યાં જે બ્રાહ્મણો છે ને એ યજ્ઞ કરી રહ્યા છે. યજ્ઞમાં તો બધી સામગ્રી હોય ને પ્રસાદમ, તો એ પછી પેલા હવનમાં અર્પણ કરવામાં આવે ને પછી પ્રસાદી બધાને વેચવામાં આવે છે. તો હજી એ અર્પણ કરેલી નહોતી, તો કહે છે કે ત્યાં જઈને માગી આવો, ખૂબ પ્રસાદમનો સામગ્રી હશે, તમને મળી ગઈ છે. એમના મિત્રો બધા જાય છે, તો આ જે બ્રાહ્મણો છે એ ના પાડી દે છે, કે છે કે ના, હજી તો અમે ભગવાનને અર્પણ નથી કર્યું, તમને કેવી રીતે આપીએ? પછી આવીને કહે છે કે શું થયું? પછી કૃષ્ણ બલરામ પોતે જાય છે અને આ જે બ્રાહ્મણ પત્નીઓ છે, બ્રાહ્મણોની પત્નીઓ, એ બધું જે સામગ્રી હતું પ્રસાદમનો એ બધું જ એમને અર્પણ કરી દે છે. પોતાની પતિની અવજ્ઞા કરે છે અહીંયા અને આપી દે છે. શું કામ? કારણ કે 5મા અધ્યાયમાં આપણે જોઈશું, અહીંયા એ કહે છે બ્રાહ્મણ કે અમે તો હજી યજ્ઞમાં અર્પણ નથી કર્યું. પરંતુ 5મા અધ્યાયના 29મા શ્લોકમાં ભગવાન શું કહે છે? ભોક્તારમ્ય તપસામ સર્વલોક મહેશ્વરમ. પરમ ભોક્તા કોણ છે? તો કૃષ્ણ પોતે છે. આ કૃષ્ણ પોતે પરમ ભોક્તા સામે ઉભા છે, તો પછી શું કામ હવનમાં આહુતિ આપવાની આવશ્યકતા છે? તો એમની પત્નીઓ છે એ આપી દે છે, ખૂબ કૃપાલુ હોય છે. પછી કુટુંબ અને માણસમાં જોવા જઈએ તો ભરત મહારાજની ઘટના છે, આપણે લેવલ 1માં જ ભાગવતમની ઘટના છે આ, એ આપણે લેવલ 1માં લેતા હોઈએ છીએ. તો આપણે આગળ જયારે આવશે ત્યારે આપણે ડિટેલમાં લઈશું એ ઘટના. પછી બધું સામ્રાજ્ય છોડીને એ જતા રહે છે, પોતાનું કુટુંબ પર છોડીને. શું કામ? તો ભગવત પ્રાપ્તિ માટે નીકળી જાય છે, વાનપ્રસ્થાશ્રમ.
રઘુનાથદાસ ગોસ્વામીજી છે આપણા ષડગોસ્વામીમાંથી. ભગવાન ચૈતન્ય મહાપ્રભુ પોતે પણ બધું જ ત્યાગ કરીને સંન્યાસ ગ્રહણ કરે છે ને પોતે આપણને શીખડાવે છે કે ભક્તિ કેવી રીતના કરવી. પછી લક્ષ્મણજી, જો વનવાસ છે એ કોને હતું? પ્રભુ શ્રી રામને. હમણાં જ રામનવમી ગઈ છે. પ્રભુ શ્રી રામને વનવાસ આપવામાં આવેલું હતું એમની જે માતા હતી એમના હઠની કારણે. પરંતુ જે લક્ષ્મણજી છે એમને તો હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. તો લક્ષ્મણજીને તો નહોતું. સીતાજી ગયા તો ઠીક છે કે એ તો પતિવ્રતા છે, પતિ માટે ગયા છે, પરંતુ લક્ષ્મણજી પણ એ નીકળી ગયા ને પોતાના ભાઈ માટે, પોતાના ભાભી માટે. અને ભરત મહારાજ રાજ્યનો સ્વીકાર તો નથી કરતા, પરંતુ ત્યાં જે છે પ્રભુ શ્રી રામની પાદુકા મૂકે છે. અને પોતે પણ જેવું વનવાસમાં જીવન જીવી રહ્યા હતા પ્રભુ શ્રી રામ, એવું જ જીવન પોતે અહીંયા રાજ્યમાં રહીને જીવતા હોય છે ને. તો એ ત્યાગ કર્યો હતું ને આપણા બધાના શીલા પ્રભુપાદજી કેટલું બધું ત્યાગ કર્યો ને. અને આટલું 2 જ કલાક માત્ર ઊંઘ કરતા હતા. ઊંઘનો પણ ત્યાગ કરી દીધો. શું કામ? કે આપણા બધા માટે આ જે ગ્રંથો છે એ આપી જાય. આજે ભગવદ્ ગીતા એઝ ઇટ ઇઝ છે, યથારૂપ છે, શ્રીમદ ભાગવતમ છે, ચૈતન્ય ચરિતામૃત છે, બધાના ભાવાર્થો જેવી રીતે કૃષ્ણ આપણને સમજાવવા ઈચ્છે છે એ એઝ ઇટ ઇઝ રાખીને આપણને આપી ગયા કે નહીં. આપણને જો સંસ્કૃત ન પણ આવડતું હોય તો પણ આપણે ખૂબ ઇઝીલી આ ભગવદ્ ગીતાના મદદથી આપણે એ વાંચી શકીએ, સમજી શકીએ ખૂબ ઇઝીલી. એવી રીતે આપણને બધા ગ્રંથો આપી ગયા ને. તો અધ્યાય 2 ની ઝાંખી આપણી સમક્ષ છે જે 5 ભાગોમાં વિભક્ત છે. શરૂઆત કરીશું આપણે. તો કાલના અધ્યાયમાં આપણે જોયું કે અર્જુનજીએ જે બધા કારણો આપ્યા હતા કાલના અધ્યાયના 4 અને આજના બીજા અધ્યાયનું 6 નંબરનું જે શ્લોક હતું આપણે કાલે જ લઈ લીધું કે અનિર્ણાયકતા જે અર્જુનજીને છે કે ખબર નથી પડી રહી મારી માટે શું સારું છે, એ લોકો અમને જીતે એ કે અમે એ લોકોને જીતે એ અમારી માટે સારું ગણાશે. એ 5 કારણો એવા બતાવ્યા. અને પછી છેલ્લે શું કરે છે? તો ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. આજે 2.7 શ્લોક છે. કાલે મેં કીધું હતું ને કે 1.1 નંબરનો જે શ્લોક છે ઇમ્પોર્ટન્ટ શ્લોક છે. તો આવી જ રીતના આ 2.7 શ્લોક છે એ પણ ઇમ્પોર્ટન્ટ શ્લોકમાં આવે છે. અને કંઠસ્થ કરવા માટે પ્રયત્ન કરવાનો. એ પણ આપણે જ્યારે અધ્યાય કોઈ નાનું હશે ને ત્યારે આપણે લેવાનો પ્રયત્ન કરીશું. જેનું પણ લર્ન થઈ ગયું હોય તમે આપી શકશો. કાર્પણ્ય દોષોપહત સ્વભાવ પૃચ્છામિ ત્વામ ધર્મ સમૂઢ ચેતા યચ્છ્રેયસ્યાનિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં શાધિ માં ત્વામ પ્રપન્નમ. હવે હું સંકુચિતા યુક્ત દુર્બળતાને કારણે મારું કર્તવ્ય ભૂલી ગયો છું. અર્જુનજી કહી રહ્યા છે કે કાંઈ જ ખબર નથી પડતી મારું કર્તવ્ય શું છે અને મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. આવી સ્થિતિમાં હું આપને પૂછી રહ્યો છું કે જે મારા માટે કલ્યાણકારી હોય તે ચોક્કસપણે મને કહેવાની કૃપા કરો. શું કહે છે અહીંયા? શ્રેય. અર્જુનજી જ્યારે પણ માગે છે ને આપણે એ શીખવું જોઈએ અર્જુનજી પાસેથી કે જ્યારે પણ ભગવાન પાસે માગે છે ને ત્યારે શ્રેય માગે છે. શ્રેય એટલે જે લાંબા ગાળા માટે જે આપણી માટે બેનિફિશિયલ હોય છે એ. અને પ્રેય એટલે કે જે શોર્ટ ટર્મ માટે આપણી માટે બેનિફિશિયલ હોય છે. Just a moment. હરે કૃષ્ણ. તો અર્જુનજી જ્યારે પણ માંગે છે ત્યારે શ્રેય માંગે છે. શ્રેય એટલે કે જે લોંગ ટર્મ માટે બેનિફિશિયલ હોય, લાંબા ગાળાનો જે ફાયદો છે. પ્રેય એટલે પ્રેય એક એવો શબ્દ છે, પ્રેયનો અર્થ થાય છે કે જે શોર્ટ ટર્મ બેનિફિશિયલ છે, ટૂંકા ગાળા માટે જે ફાયદો છે. તો શોર્ટ ટર્મ બેનિફિટ જે છે અર્જુનજી કહે છે કે મને ખબર છે કે આખા પૃથ્વીનું સામ્રાજ્ય મને મળવાનું છે કારણ કે એમના જે ભાઈ છે યુધિષ્ઠિર મહારાજ એ જ રાજા બનવાના છે.
તો સેમ સામ્રાજ્ય મને મળવાનું છે, પરંતુ ભગવાન મને તમે શ્રેય જણાવો મારો, કે મારો શ્રેય કઈ વસ્તુમાં છે એ તમે મને કૃપા કરીને જણાવો, કે જે મારા માટે લાંબા ગાળા માટે ફાયદાકારક હોય છે. હું હવે આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. શરણાગતિ સ્વીકારે છે. શરણાગતિનો ખૂબ જ મહત્વ છે. જો કાલના અધ્યાયમાં આપણે જોયો ને કે અર્જુનજી છે, કેટલો બધો આખો અધ્યાય છે અર્જુનજી બોલી ગયા હતા, પરંતુ કૃષ્ણ છે એ કઈ પણ બોલતા નથી. પછી અહીંયા જયારે અર્જુનજી જે શરણાગતિ સ્વીકારે છે અને કહે છે કે કૃપા કરીને મને ઉપદેશ આપો, ભગવાનની ગુરુની સ્થાને અને પોતે શિષ્યની સ્થાને જયારે સ્થાપિત કરે છે, ત્યાર પછી ભગવાન છે એમને જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. તો શરણાગતિનો આને શ્લોક કહેવામાં આવે છે. આપણી પણ લાઈફમાં ઘણી વખત થાય ને કે આપણને ખબર નથી પડતી, કે ખૂબ કન્ફ્યુઝન હોય કે શું કરવું જોઈએ અહીંયા, અને કયું ડિસિઝન મારે લેવાનું મારા માટે યોગ્ય ગણાશે. તો આપણે પણ જયારે પણ આવી દુવિધા થાય ત્યારે આ શ્લોક જરૂરથી બોલવાનો. ભગવાન છે એ આપણને જે સાચો માર્ગ છે એ જણાવે છે. શું કામ? કારણ કે પરમાત્મા સ્વરૂપે બધાના આપણા હૃદયમાં બેઠેલા છે અને એ આપણી પ્રાર્થના છે એ સાંભળે છે ભગવાન. તો તમારી સાથે જો એવો કોઈ અનુભવ થયો હોય તો તમે અહીંયા શેર કરી શકો છો, કે એ જ રીતે આપણે આપણા જીવનમાં કૃષ્ણને કેવી રીતે શરણે જઈ શકીએ છીએ. તો કૃષ્ણને આપણે શરણાગતિ કેવી રીતે સ્વીકારવાની, અને જો તમે શરણાગતિ સ્વીકારી હોય તો તમને જે કોઈ પણ અનુભવ આવ્યો હોય, આપણે સેશન એન્ડમાં એની ચર્ચા કરીશું. તો શરણાગતિ કરવા વિશેની વાત થઈ રહી છે. તો શરણાગતિ કરવી એટલે કોઈ નવી વાત નથી. શાસ્ત્રોમાં ઘણા બધા ઉદાહરણો આપણને મળે છે શરણાગતિ માટેના. પહેલી જે ઘટના છે, કઈ છે આ ઘટના? શ્રીમદ ભાગવતમની સુંદર ઘટના છે. ગજેન્દ્ર મોક્ષની આ ઘટના છે. ગજેન્દ્રજી છે જયારે જોઈ છે મગર એમનું પગ છે મગરની મોંમાં ફસાઈ જાય છે, અને બધી પાસે જોઈ છે એની રાણીઓ હોય છે, બધા એના પુત્રો હોય છે, આટલા બધા લોકો સામે જોઈ છે કે કોઈ તો મારી મદદ કરશે. બધા પાસે જયારે જોઈ છે અને કોઈ મદદ માટે નથી આવતું. ઘણા લાંબા સમય સુધી આ યુદ્ધ છે એ ચાલ્યા કરે છે, પરંતુ છેલ્લે 1000 વર્ષ સુધી એમ કહેવામાં આવે છે કે આ યુદ્ધ ચાલ્યું હતું શ્રીમદ ભાગવતમની. અને આ જે ઘટના છે ને એ પૃથ્વીલોકની નથી, બીજા જે ગ્રહની છે ત્યાંની આ ઘટના છે. તો પછી છેલ્લે શું કરે છે કે સરોવરમાંથી એક કમળનું પુષ્પ લે છે અને ભગવાનને એ અર્પણ કરે છે, ભગવાનની શરણાગતિ સ્વીકારે છે. અને ભગવાન છે પછી જયારે આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારીએ ને પછી ભગવાન એક ક્ષણનો પણ વિલંબ કરતા નથી, અને તરત જ આપણી મદદ કરવા માટે, આપણી સહાયતા કરવા માટે આવી જાય છે. આવી ગયા છે ને અહીંયા જો ગરુડ ઉપર સવાર થઈને તરત જ ભગવાન છે એ આવી જાય છે. અને સુંદર મજાનું એક ભજન પણ આની ઉપર આવે છે, હે ગોવિંદ હે ગોપાલ રાખો શરણ આપ જીવન હારી. તો ગજેન્દ્ર મોક્ષની આ ઘટના છે. બીજી ઘટના છે, કઈ ઘટના છે બીજી? કઈ લીલા છે આ? ગજેન્દ્ર મોક્ષ. બીજા પિક્ચરમાં જે આપણને દેખાઈ રહી છે એ બ્રહ્માજી છે, બ્રહ્મ વિમોહન લીલા આ છે. બ્રહ્માજી છે એક વખત જોઈ છે જયારે આકાશમાંથી જતા હોય છે ત્યાંથી વૃંદાવનની ઉપરથી, ત્યારે જોતા હોય છે કે નાનકડા એવા કૃષ્ણ છે અને એ પોતાના બાળ મિત્રો છે ને ગોપ મિત્રો એમની સાથે બેઠા હોય છે. અને શું કરે છે ત્યાં બેઠા બેઠા? તો બધા પોતપોતાના ટિફિન લઈને જાય ને, જયારે ગૈયા ચરાવવા માટે જાય છે તો બધા પોતપોતાના ટિફિન ઓપન કરે અને બધા એ ખાતા હોય છે, આરોગતા હોય છે. ને પછી કોઈ એક ગોપ મિત્ર છે એ ટિફિન ખોલીને કન્હૈયાને આપે, પોતે પેલા ચાખે, પછી કન્હૈયાને આપે. આજો કન્હૈયા આજો, કેટલું ટેસ્ટી છે, કેટલું સ્વાદિષ્ટ છે, મારી માતાએ જો કેટલું સરસ બનાવ્યું છે. પછી કન્હૈયો છે એ તો ખાતો જાય. પછી બધા જ એના મિત્રો છે કન્હૈયાના આવી જ રીતે એમની સાથે કરતા હોય છે. આ ઘટના જયારે બ્રહ્માજી જોય ત્યારે વિચાર કરે છે કે અરે આ જ ભગવાન છે, આ જ પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ છે, આ કેવી રીતે શક્ય બની શકે? અને આવું આ ભોગ ધરાવવાની વાળી કઈ રીત છે? એટલું સેટલું છે ભગવાન બધાના હાથથી ખાઈ રહ્યા છે. તો એમને આશ્ચર્ય થાય છે. શું કામ? કારણ કે આ ભગવાન પાસે જયારે પ્રાર્થના કરવા માટે પૃથ્વી છે, પૃથ્વી જયારે બ્રહ્માજી પાસે જાય છે મદદ માટે, શ્રીમદ ભાગવતમનો પ્રસંગ છે, તો બ્રહ્માજી પછી શિવજી પાસે જાય છે અને શિવજી કહે છે કે નારાયણની આપણે મદદ માંગીએ. તો એ પોતે જ ગયા હતા મદદ માંગવા માટે. ને પછી ત્યારે એમને જણાવવામાં આવ્યું હતું કે હા ભગવાન છે એ પોતે અહીંયા અવતાર લેશે. તો એમને એમ થાય છે કે આ ભગવાન છે વળી, આવી રીતના જે એટલું સેટું ખાઈ રહ્યા છે. તો શું કરે છે, એમના બધા જે મિત્રો છે, ગાયો છે, બધાને લઈને જાય છે અને પોતાના લોકમાં એમને મૂકી આવે છે. એ તરત જ આવે છે એમને મૂકીને પરીક્ષા લેવા માટે.
પરંતુ અહીંયા પૃથ્વી ઉપર છે ને એ 1 વર્ષ જેટલો સમય વીતી ગયો હોય છે. કાર્ડની જયારે સ્લાઇડ જોઈશું ને આપણે ત્યારે જોઈશું કે બધા લોકો છે ને તો ટાઈમ ડિફરન્સ હોય છે બધા લોકોમાં. આપણો અને દેવતાઓનું અલગ અલગ ટાઈમિંગ છે, બધા જ ગ્રહો પર ટાઈમિંગ છે એ અલગ અલગ ચાલે છે. તો આવી રીતના તો જયારે અહીંયા આવીને જોઈ છે ને તો બધા જ ગોપબાળો છે એ પોતપોતાના ઘરે હોય છે, બધી ગાયો, બધા વાછરડા જેમને લઈ ગયા હતા બધા જ ત્યાં દેખાય છે. તો પછી વિચાર કરે છે કે આવું કેમ બન્યું, અને પછી ધ્યાન લગાવીને જોઈ છે તો એમને ખબર પડે છે કે એ કૃષ્ણે શું કર્યું હતું કે જેટલા પણ ગાયો છે, વાછરડાઓ છે, પોતે એટલા ચતુર્ભુજ સ્વરૂપ જે છે ધારણ કર્યા હતા, અને પછી પોતે જ એ બનીને એમની સાથે રહ્યા હતા. ગાયો બનીને પોતે રહ્યા હતા અને ગોપબાળો બનીને પોતે જ ત્યાં રહ્યા હતા 1 વર્ષ સુધી. તો બ્રહ્માજીને પછી ખૂબ પોતાના ઉપર લજ્જા આવે છે, એમને ખૂબ પછતાવો થાય છે કે આ મેં શું કર્યું, મેં તો ભગવાનનો અપરાધ કરી દીધો. તો ક્ષમા માંગી રહ્યા છે. જો અહીંયા બ્રહ્માજી છે ને બ્રહ્મ વિમોહન લીલા છે. કૃષ્ણ બુક જો તમારી પાસે હોય તો ખૂબ સુંદર સુંદર ત્યાં ભગવાનની બધી લીલાઓ આપેલી છે. તો ભગવાનની જો અહીંયા ક્ષમા યાચના કરી રહ્યા છે, અને ભગવાન જો ઝાડની ડાળખીને પકડીને આમ ઉભા છે અને જોતા પણ નથી બ્રહ્માજીની તરફ. તો શરણાગતિ સ્વીકારે છે. છેલ્લે અહીંયા પ્રહલાદ મહારાજ છે અહીંયા આ પિક્ચરમાં. તો પ્રહલાદ મહારાજ છે જયારે નરસિંહદેવ આવ્યા હતા, આમ તો જોવા જઈએ ને તો એમની રક્ષા તો ભગવાન કરી જ રહ્યા હતા કે નામ પ્રભુ જે છે એ કરી રહ્યા હતા એમની રક્ષા. કારણ કે હમણાં જ આપણે વાત કરી કેટલી બધી રીતે એમના પિતા એના પોતાના જે પિતા છે એમને મારવાનો પ્રયત્ન કરે છે. હાથી છે, હાથીના પગ નીચે એમને મારવાનો પ્રયત્ન કરવામાં આવે છે, ઝેરીલા સર્પો વચ્ચે મારવાનો પ્રયત્ન કરવામાં આવે છે, ઊંચી પહાડીઓ પરથી ફેંકી દેવામાં આવે છે. આ બધી ઘટનામાં કોણ એમની રક્ષા કરે છે? પછી છેલ્લે તો એમની પોતાની જે ફઈ છે એ પોતાની એમની ફઈ હોલિકા જે છે પોતે અગ્નિમાં લઈને બેસી જાય છે કે નહીં મારવા માટે. કોણ દર વખતે એમની સહાયતા કરે છે? કોણ એમનું રક્ષણ કરે છે? ભગવાન પોતે કરે છે. પરંતુ એ આવે છે, જો નરસિંહદેવ આવે છે અહીંયા તો શું કામ કે એમના જે પિતા છે હિરણ્યકશિપુ એમનો વધ કરવા માટે આવતા નથી, ભક્તોને આનંદ આપવા માટે આવે છે. એ આવે છે. પ્રહલાદ મહારાજે કીધું છે કે આ થાંભલામાં એમના પિતા પૂછે છે કે છે ભગવાન? તો કહે છે કે હા છે, મને તો બધી જગ્યાએ દેખાય છે, આ મારા પિતાને કેમ નથી દેખાતા? તો એટલા માટે ભગવાન છે એ આવે છે મારવા માટે. હિરણ્યકશિપુને ભગવાનને પોતે અહીંયા આપવું ન પડે. એ તો ત્યાં બેઠા હોય અને અહીંયા જ હિરણ્યકશિપુને હાર્ટ એટેક અપાવી શકે છે, એમને મારી શકે છે, પરંતુ એ આવે છે. શું કામ? તો પ્રહલાદ મહારાજને આનંદ આપવા માટે આવે છે. અને પછી પ્રહલાદ મહારાજને એ આટલું જે રૌદ્ર રૂપ હોય છે ને આ હિરણ્યકશિપુનો કે કોઈ પણ એમની નજીક જવા માટે ડરતા હોય છે. કારણ કે જયારે વધ કરી નાખે છે હિરણ્યકશિપુનો નરસિંહદેવ, તો નરસિંહદેવની નજીક પણ જવા માટે બધા છે એ ભયભીત થતા હોય છે, ના પાડી દે છે કે અમે એમની પાસે નહીં જઈએ એમને શાંત કરવા. બ્રહ્માજીને બધા કહે છે તો બ્રહ્માજી ના પાડે છે કે મારું અહીંયા કામ નથી. શિવજીને પણ કહેવામાં આવે છે, શિવજી ના પાડે છે. પછી લક્ષ્મીજીને કહેવા આવે છે, લક્ષ્મીજી વિચારમાં પડી જાય છે કે આ વળી કે આ મારા સ્વામી તો આ ન હોઈ શકે, આ તો કેટલા ભયંકર છે. તો આવું એ વિચારે છે. પછી છેલ્લે બધા નક્કી કરે છે તો કોને કહેવાનું હવે? તો કહે છે કે જેના માટે આવ્યા છે ને એમને જ આપણે મોકલીએ. તો પ્રહલાદ મહારાજને પ્રાર્થના કરે છે અને પ્રહલાદ મહારાજ જાય છે અને ખૂબ સુંદર સ્તુતિ કરે છે. શ્રીમદ ભાગવતમમાં પ્રહલાદ મહારાજની સ્તુતિઓ આવે છે. અને પછી ભગવાન છે એટલો એમને સ્નેહ કરે છે અને એટલો વાત્સલ્ય ભાવ એમની અંદર આવે છે. તો કહેવાય છે કે એના પહેલાના જેટલા પણ ભગવાનના અવતાર થઈ ગયા ને, કૂર્મ અવતાર થઈ ગયો, મત્સ્ય અવતાર થઈ ગયો, તો બધા અવતારોમાં ભગવાન છે, વરાહ અવતાર થયો, તો ભગવાન પોતે જ આવતા હોય છે. અને પછી અહીંયા જયારે પ્રહલાદજી સાથે સ્નેહનું આદાન પ્રદાન કરે છે, વાત્સલ્ય ભાવમાં ભગવાન છે એ આવી જાય છે. તો ભગવાનને એમ થાય છે કે એની પાછળના જેટલા પણ અવતાર લે છે ને ત્યારે એમના માતા પિતા હોય છે, કારણ કે એમને આનંદ લેવું હતું કે આ વાત્સલ્ય જે ભાવ છે એનું આનંદ લેવા માટે. પછી કોના દર્શન થઈ રહ્યા છે શરણાગતિમાં? બીજા પિક્ચરમાં આપણને હનુમાન ને રામ. હનુમાનજી અને રામજી. શરણાગતિમાં આપણને હનુમાનજીને કેમ ભૂલી શકાય છે? હનુમાનજીની જેવી શરણાગતિ કોની થઈ શકે છે? હનુમાનજીની 100% શરણાગતિ હતી રામ પ્રત્યે. પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે જે કંઈ પણ કરે એ પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે કરતા હોય છે. તો ભગવાન કૃષ્ણ આપણને ભગવદ ગીતામાં શીખડાવે છે કે સારા શિક્ષક કેવી રીતે બનવું. હવે જો ભગવાન કહે છે તમોવાચ ઋષિકેશ પ્રહસન્નેવ ભારત સેનયોરુભયો મર્તે વિષીદંતમિદં વચ
હે ભરતવંશી ધૃતરાષ્ટ્ર, તે વખતે બંને સૈન્યોની વચ્ચે ભગવાન કૃષ્ણે શોકગ્રસ્ત અર્જુનને સ્મિતપૂર્વક આ વચનો કહ્યા. આ કોણ કહી રહ્યા છે? સંજયજી ધૃતરાષ્ટ્રને કહી રહ્યા છે. તો અહીંયા આપણને ખબર પડે છે કે કૃષ્ણ છે. આટલું બધું આયોજન થઈ ગયું છે. એક બાજુ 11 અક્ષરની સેના છે, એક બાજુ 7 અક્ષરની સેના છે. બસ યુદ્ધની પૂરી તૈયારી થઈ ગઈ છે, શંખ નાદ પણ થઈ ગયા છે. પછી અર્જુનજી ના પાડે છે કે હવે મારે યુદ્ધ નથી કરવું. તો આપણે હોઈએ તો કેટલા આપણે ખીજાઈ જાય કે નહીં, આપણે ગુસ્સે થઈ જઈએ કે નહીં? તો પહેલું કે એવું તો નહીં, આટલું બધું આયોજન થઈ ગયું ને પછી ના પાડે છે, આપણે એવું કહીએ કે નહીં? પણ કૃષ્ણ છે, કૃષ્ણ શું કરે છે? તો એક પણ ઠપકો ક્યારે પણ અર્જુનજીને એ આપતા નથી અને સ્મિતપૂર્વક ભગવાન એમને જવાબ આપે છે બધા પ્રશ્નોને. તો આવી રીતે આપણે જોઈ શકીએ કે કૃષ્ણ છે એ શ્રેષ્ઠ શિક્ષક છે. શ્રી ભગવાન ઉવાચ. ભગવાનની એન્ટ્રી આજના અધ્યાયમાં થઈ રહી છે. કાલના અધ્યાયમાં એક જ શબ્દ છે ભગવાન બોલે છે કે આ જો કહીને કહે છે કે જયારે બંને સેનાની વચમાં રથને લઈ જાય છે અને જ્ઞાન આપવાની શરૂઆત ભગવાન છે આજના અધ્યાયમાં કરે છે. અશોચાનન વશોચસ્વમ પ્રજ્ઞાવાદાંશ ભાષસે ગતાસુ ન અગતાસુંશ નાનુશોચંતિ પંડિતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, તું વિદ્વતા ભરી વાતો કરે છે, પરંતુ જેનો શોક કરવા જેવો નથી તેના માટે તું શોક કરી રહ્યો છે. જેઓ વિદ્વાન હોય છે તેઓ જીવિત કે મૃત માટે શોક કરતા નથી. ગતાસુન એટલે જે પ્રાણ છોડીને ગયા છે, ને અગતાસુન એટલે કે જેમના પ્રાણ નથી ગયા. તો બંને કેસમાં ભગવાન કહે છે કે કોઈ કારણ જ નથી દુઃખી થવાનું, વિષાદ કરવાનું કોઈ કારણ નથી. તું હવે વિદ્વાન જેવી વાતો કરી રહ્યો છે, પંડિત જેવી વાતો કરી રહ્યો છે, પરંતુ તું જેના માટે શોક કરવા જેવું નથી એનો શોક કેમ કરી રહ્યો છે? તો કૃષ્ણ અહીંયા શીખડાવે છે કે આપણે નમવું જોઈએ પણ તૂટવું ક્યારે પણ જોઈએ નહીં. તો ભગવાન કૃષ્ણ એક શ્રેષ્ઠ શિક્ષક છે એ જોઈ રહ્યા છે આપણે. શું કામ? કારણ કે આખો એક પ્રકરણ થઈ ગયો કાલનો અધ્યાય 1 તો મૌન રહીને બધું અર્જુનજીનો સાંભળે છે. પછી ગીતાનું જ્ઞાન આપવાની શરૂઆત ત્યારે જ કરે છે જયારે અર્જુનજી છે એ શરણાગતિ સ્વીકારે છે, સ્મિત કરીને બધા જવાબો આપે છે, ગુસ્સો કરતા નથી અને વળી જાઓ, નમી જાઓ પણ તૂટતા નહીં એ શીખડાવે છે. ને ટૂંકમાં બધા પ્રશ્નોના ઉત્તર આપે છે. અર્જુનજી ઘણા બધા પ્રશ્નો પૂછે છે ભગવદ ગીતામાં, એટલે ભગવદ ગીતાની ગ્રંથરાજ કહેવામાં આવે છે. કારણ કે પ્રશ્નો છે અહીંયા અર્જુનજી કેટલી બધી જો સંબંધોની જે નિખાલસતા છે એ કેટલી છે કે અર્જુનજી ફ્રીલી બધા પ્રશ્નો પૂછી રહ્યા છે અને ભગવાન બધા પ્રશ્નોના એમને જવાબ આપે છે. એ પણ કેવા ટૂંકમાં, આવો ને કે લાંબો ગોળ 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 જવાબ આપી દીધો, પોઈન્ટ ટુ પોઈન્ટ જવાબ ભગવાન આપે છે. અર્જુનને પ્રોત્સાહિત કરતા રહે છે. શું કહે છે અર્જુનજીને કે હે બાહો, હે પરંતપ, હે ગુડાકેશ, તમારો વાલો મિત્ર છે, તું મને ખૂબ પ્રિય છે, આવું કહીને અર્જુનજીને પ્રોત્સાહિત કરે છે. અર્જુનને પસંદગી આપે છે. આટલા બધા ભગવદ ગીતાનું જ્ઞાન આપી દે છે, 18 અધ્યાય. એ છેલ્લે શું કહે છે ભગવાન? યથેચ્છસી તથા કુરુ, તારી જેમ ઈચ્છા છે તેમ કર. એવું નથી કેતા કે આટલું બધું હવે જ્ઞાન આપી તો દીધું, હવે કર, કહું છું એ કર, યુદ્ધ કર, એવું ભગવાન છે એ કહેતા નથી. કોઈ બળજબરી નથી કરતા. અને જયારે પણ ભગવદ ગીતામાં ભગવાન કૃષ્ણ બોલે છે ને ત્યારે શું લખેલું આવે છે? શ્રી ભગવાન ઉવાચ. એવું ક્યારે લખેલું આવે છે? શ્રી કૃષ્ણ ઉવાચ, શ્રી માધવ ઉવાચ, શ્રી કેશવ ઉવાચ, એવું ક્યારે લખેલું આવતું નથી. વેદ વ્યાસજીએ પોતે લખેલું છે. એટલે જયારે પણ કૃષ્ણ બોલે છે ત્યારે ભગવાન લખવું પડે છે. આપણે જોઈશું ભગવાન ને પ્રાપ્ત કરવાના 3 તબક્કા જે છે, બ્રહ્મ, પરમાત્મા અને ભગવાન. તો બ્રહ્મ એટલે કે પ્રકાશ. પ્રકાશની ઘણા બધા લોકો છે ને પ્રકાશની ઉપાસના કરે. એક ભગવાન એટલે કે નિરાકાર અને આપણે એટલે કે સાકાર. ભગવાન એટલે શું છે? તો કાંઈ નહીં, પ્રકાશ છે. અને ઘણા બધા સંપ્રદાયો ચાલતા હોય ને કે એક મોટા હોલમાં બેઠેલા હોય અને એક જગ્યાએથી પ્રકાશ આવતો હોય, એના ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું. તો બ્રહ્મની ઉપાસના કરતા હોઈએ છીએ. તમે ભગવદ ગીતામાં બની રહેજો. આગળ જોઈશું આપણે કે બ્રહ્મ વિશે ભગવાન પોતે શું કહે છે. તો આ જે શ્રીમદ ભાગવતમનો એક શ્લોક છે જેના રેફરન્સમાં અહીંયા આપેલું છે આપણને ભગવાનની અનુભૂતિના 3 તબક્કા, જેમાં પહેલો બ્રહ્મ એટલે બીજું કાંઈ જ નથી. ભગવાનનું જે શરીર છે એ દિવ્ય છે, આપણા જેવું ભૌતિક શરીર નથી. તો એમના શરીરથી જે દિવ્ય પ્રકાશ આવે છે એ જ છે વાસ્તવમાં બ્રહ્મ. તો એની ઉપાસના કરી તો આંશિક ઉપાસના થઈ. પછી બીજો આંશિક અનુભૂતિ થઈ ભગવાનને પ્રાપ્ત કરવાની, સાક્ષાત્કારની. બીજી જે છે તો પરમાત્મા જે ચતુર્ભુજ સ્વરૂપે બધાના હૃદયમાં, બધા જીવ માત્રના હૃદયમાં ભગવાન વિરાજમાન છે, એની ઉપાસના કરીએ, એમને જાણીએ તો એ પણ આંશિક થઈ.
અને ભગવાન એમના મૂળ રૂપે જો આપણે જાણીએ તો અહીંયા ત્રણે ત્રણ તત્વ સત ચિત અને આનંદ રૂપ એમના મૂળ રૂપમાં. મૂળ રૂપ કયું છે ભગવાનનું? તો શ્યામ સુંદર મુરલી મનોહર દ્વિભુજ સ્વરૂપ જે ભગવાનનું છે, ત્રિભંગ સ્વરૂપ, લલિત સ્વરૂપ, આ ભગવાનનું મૂળ રૂપ છે. તો અહીંયા સત ચિત અને આનંદ ત્રણેય તત્વ છે. બ્રહ્મમાં એક જ તત્વ છે સત, પરમાત્મામાં સત અને ચિત્ત, અને ભગવાનના મૂળ રૂપમાં સત ચિત આનંદ. આ ત્રણેય ત્રણ તત્વ છે. એક ઉદાહરણ સાથે સમજીશું. સૂર્યપ્રકાશ, સૂર્ય અને સૂર્યગ્રહ. સૂર્ય આપણી જે ઘરના બારણા છે અથવા તો જે વિન્ડોઝ છે ત્યાંથી જે સનરેઝ આવે છે અંદર, સૂર્યની કિરણો આવે છે, તો આપણે એમ કહેતા હોઈએ છીએ આ જ સૂર્યગ્રહ છે અથવા તો સૂર્યદેવ આ જ છે, આ જે કિરણો આવી રહી છે ને એ જ. એવું કહીએ તો આપણું જ્ઞાન કેવું કહેવાશે? અધૂરું જ્ઞાન કહેવાશે ને. પછી જો સૂર્યગ્રહની જે સપાટી છે એને જો આપણે કહીએ કે આ જ સૂર્યદેવ છે, તો એ પણ આપણું અધૂરું જ્ઞાન થઈ ગયું. જે સપાટી છે ગ્રહોની, તો પ્રત્યેક ગ્રહના એક અધિષ્ઠાતા દેવ હોય છે. તો સૂર્યગ્રહના અધિષ્ઠાતા દેવ જે છે એ છે સૂર્યદેવ વિવસ્વાન. તો જો આપણે એમને જાણીએ કે સૂર્યદેવ જે વિવસ્વાન છે એ જ સૂર્ય દેવતા છે, તો એ આપણું થઈ ગયું ને પૂર્ણ જ્ઞાન. તો આવી જ રીતે ભગવાનનો પણ ત્રણ તબક્કા છે. હવે ભગવાન શબ્દ જે છે એની વ્યાખ્યા અહીંયા આપેલી છે. વ્યાખ્યા આપી છે પરાશર મુનિ. કોણ છે પરાશર ઋષિ? પરાશર મુનિ કોણ છે? હરે કૃષ્ણ. નામ સાંભળેલું છે પરાશર મુનિનું બધાએ? શ્રીલા વ્યાસદેવજી છે જે શ્રીમદ ભાગવતમ આપણને આપે છે, બધા વેદને ચારો ભાગમાં વિભક્ત કરે છે, આપણે બધા ઉપનિષદો, ઇતિહાસ, અરણ્ય, ઓકે ધરતી માતાજી લખે છે, નો ઓકે કઈ વાંધો નથી, બધું આપણને જે આપે છે શ્રીમદ ભાગવતમ મહાપુરાણ જે આપણને આપે છે, એ મહાકાવ્ય મહાભારત આપે છે, એવા શ્રીલા વ્યાસદેવજી છે એમના પિતા છે પરાશર મુનિ. તો પરાશર મુનિએ વિષ્ણુ પુરાણમાં નો એક શ્લોક તમારી સમક્ષ છે. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસાસ્ય જ્ઞાન વૈરાગ્ય યોશ ચૈવ સન્નમ ભગ ઇતિંગના. જેનો અર્થ થાય છે કે પરાશર મુનિ કહે છે કે ધનો, શક્તિ, ખ્યાતિ, સ્વરૂપ અને જ્ઞાન અને વૈરાગ્ય જેવી 6 સમૃદ્ધિઓ ભગવાનના, હરે કૃષ્ણ, કાઇન્ડલી મ્યુટ યોરસેલ્ફ, ભગવાનના સર્વોચ્ચ વ્યક્તિત્વમાં સંપૂર્ણ માત્રામાં હાજર છે. તેથી શ્રી ભગવાન સર્વ આકર્ષક છે. ભગવાન કોને કહેવાય? તો એની વ્યાખ્યા આપે છે અહીંયા આપણને પરાશર મુનિ. શું કહે છે કે આ ષડ ઐશ્વર્યની વાત કરીશું. ભગ અને વાન, જો ઐશ્વર્ય, ભગ એટલે કે ઐશ્વર્ય, અને વાન એટલે જે ધરાવે છે, આપણે કહીએ ને શ્રદ્ધાવાન કોને કહીએ? જે શ્રદ્ધા ધરાવે છે. તો પુણ્યવાન જે પુણ્ય ધરાવે છે. તો એવી રીતે ભગવાન, તો જે ભગ એટલે કે ઐશ્વર્ય ધરાવે છે એ છે ભગવાન. તો ષડ ઐશ્વર્ય જે છે એ પણ સંપૂર્ણ માત્રામાં, આવું નહીં કે થોડુંક બહુ છે મારી પાસે તો નહીં, સંપૂર્ણ માત્રામાં જો ષડ ઐશ્વર્ય હોય તો એને ભગવાન કહેવામાં આવે છે. કયા કયા ઐશ્વર્ય છે? તો સમૃદ્ધિ. સમૃદ્ધિ કેટલી છે ભગવાનની? તો અહીંયા જયારે દ્વારિકામાં હતા તો દ્વારિકાની સમૃદ્ધિ બધાને ખ્યાલ છે કે આખી નગરી જે ભગવાનની કેવી હતી, કેટલું વૈભવ હતું ભગવાનની નગરીનો, દ્વારિકા નગરીનો. અને એ 16,108 તો ભગવાનની રાણીઓ છે. તો એટલા જ મહેલો જે છે ભગવાનના ધામમાં ભગવાનની નગરીમાં એટલા જ મહેલો હોય છે. પછી ભગવાનની જે એક એક રાણી છે, એક એક રાણીથી 10-10 સંતાનો ભગવાનના હોય છે. તો આટલા બધા લોકો જયારે રહેતા હોય છે તો કેટલા બધા મહેલો, બધી રાણીઓના એક એક સેપરેટ મહેલો હતા, એટલી જ દાસીઓ હોય છે. આટલું બધું જે ભગવાનનો વૈભવ ને કહેવામાં આવે છે કે દ્વારિકા એટલે હમણાં જે છે દ્વારિકા નાનકડો જિલ્લો એટલો નહોતો, વિસ્તાર જે છે અત્યારે જે છે ત્યાંથી લઈને છેક કચ્છ સુધીનો વિસ્તાર દ્વારિકા નગરીનો હતો. તો અને બીજો બ્રહ્માજી બ્રહ્મ સંહિતામાં કહે છે, શું કહે છે ભગવાનના ધામ વિશે? જે ભગવાનનું ગોલોક ધામ છે, કેવું છે ભગવાનનું ધામ? જ્યાં ભગવાન પોતે મૂળ રૂપમાં વિરાજમાન છે. ચિંતામણી પ્રકર સત્મ સુકલ્પ વૃક્ષ લક્ષાવૃતેષુ સુરભીરભિપાલયંતમ લક્ષ્મી સહસ્ત્ર શત સંભ્રમ સેવ્યમાનમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામી. શું કહે છે કે ભગવાનનું ધામ કેવું છે? ચિંતામણી નામના જે પથ્થરો છે એનાથી બનેલો ભગવાનનું ધામ છે. કલ્પવૃક્ષ છે ત્યાં. તો કલ્પવૃક્ષો જેની નીચે બેસીને આપણે જે કંઈ પણ મનોકામના કરીએ એ પૂર્ણ થાય છે, એવા ભગવાનના ધામમાં છે. પછી પારસમણીના મહેલો બનેલા છે.
અને સુરભી જેવી ગાયો છે, કેવી છે? કામધેનુ છે. એટલે કે જે કંઈ પણ આપણે, એવું નહીં કે ફક્ત દૂધ પણ આપે, અમૃત જેવું દૂધ, જેટલી માત્રામાં જોઈએ, જ્યારે જોઈએ, સવાર હોય, બપોર હોય કે રાત્રિ હોય. અને જે કંઈ પણ માંગીએ, જેમ કલ્પવૃક્ષ હોય છે તેમાં કામધેનુ છે, જે વસ્તુ જોઈએ તે સુરભી ગાયોથી મળી રહે છે. અને લક્ષ્મીજી ભગવાનની સેવામાં કેટલી લક્ષ્મી છે? 1 2 100 1000 તો ના, બ્રહ્માજી કહે છે કે સહસ્ત્ર શત એટલે લાખો લક્ષ્મીઓ ભગવાનના ધામમાં છે, ભગવાનની સેવા કરવા માટે. આટલી ભગવાનનું સમૃદ્ધિ છે. પછી આવે છે ખ્યાતિ. ખ્યાતિ ભગવાનની કેટલી છે? તો જો ભગવાન છે એ છેક ત્રેતા યુગમાં, જ્યારે અત્યારથી આપણે કાઉન્ટિંગ કરીએ તો લગભગ 20 લાખ પૂર્વ ભગવાન શ્રી રામ રૂપે જ્યારે આવી ગયા છે. પરંતુ હમણાં જ રામનવમી ગઈ ને, આપણને શું લાગે કે પ્રભુ શ્રી રામ છે એ અત્યારે જ આવી ગયા છે. ભગવાનની ખ્યાતિ એવી છે. અને બીજો એ કે કૃષ્ણ અવતારમાં જ્યારે પણ કૃષ્ણજીની લીલા સાંભળી તો આપણને થાય ને કે હમણાં જ છે બધી લીલાઓ ભગવાનની થઈ ગઈ છે. અને ભગવાન જે કંઈ પણ કરે, ભગવાનનો યશ કેવું છે, જે કંઈ પણ કરે તેના ગુણગાન ગાવામાં આવે છે. ચોરી કરે ભગવાન, માખણ ચોર તરીકે કહેવામાં આવે છે ભગવાનને. તો ચોરી કરે તો એના ઉપર પણ છે ગીતો બની જાય, અને જે ગીતો ગાય છે એ પણ લખપતિ બની જતા હોય છે. તો ભગવાનની ખ્યાતિ એવી છે. રણ છોડીને જતા રહે તો પણ આપણે છે ભગવાનની પૂજા કરીએ છીએ. ચોરી કરે તો આપણે એના ગીતો ગાઈએ છીએ. આપણે ચોરી કરીએ તો આપણને જેલની સજા થાય. પરંતુ કૃષ્ણ છે એ ચોરી કરે છે તો એટલી એમની ખ્યાતિ છે કે આપણે એને ભગવાનને આપણે ભજીએ છીએ, એમને ગીત ગાઈએ છીએ ભગવાનના ઉપર. 17 વખત છે જરાસંઘ છે એ સેના લઈને આવે છે, મથુરા નગરી ઉપર આક્રમણ કરે છે અને ભગવાન એને પરાસ્ત કરી નાખે છે. ફરીથી 18મી વખત આવે છે, બ્રાહ્મણોની સેના લઈને આવે છે. તો ભગવાને કીધું કે ના, બ્રાહ્મણો સમક્ષ મારે યુદ્ધ નથી કરવાનું. પ્લાન ચેન્જ, રણ છોડીને જતા રહે છે. ભગવાનની ઈચ્છા નથી લડવાની. તો ભગવાન રણછોડ રાય તરીકે પ્રસિદ્ધ થાય છે. ડાકોરમાં કોણ છે? રાજા રણછોડ છે. કહેતા હોઈએ છીએ ને આપણે, દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે. તો આપણે જઈએ તો આપણી તો ખૂબ ખ્યાતિ થાય, પરંતુ ભગવાનની ખ્યાતિ એવી છે. પછી શક્તિ. શક્તિ ભગવાનની કેવી છે? હરે કૃષ્ણ. તો શક્તિ ભગવાનની કેવી છે? નાનકડા એવા હતા ભગવાન, તો પૂતનાનો વધ કરી દે છે. પછી માત્ર 7 વર્ષના હોય છે ભગવાન. ટચલી આંગળી પર ગોવર્ધન છે એ ઉપાડી લે છે કે નહીં. આપણને તો કોઈ કે 5 કિલોનો જે ચોખાની કોઈ થેલી છે, આપણને કોઈ કે આ પકડીને રાખો, તો આપણે 5 કલાક તો શું, આપણને તો 5-10 મિનિટ પણ આમ પકડી રાખીએ એક જ કન્ડિશનમાં તો આપણે તો હાથ દુખવા માંડે છે કે નહીં. તો ભગવાનની શક્તિ આવી છે. ભગવાન કેટલા બધા અસુરો છે મોકલે છે કે નહીં. એમના મામા છે, અઘાસુરને મોકલે છે, પછી તૃણાવ્રતને મોકલે છે, કેટલા અલગ અલગ પૂતનાને મોકલે છે, બધા અસુરોને મોકલે છે. ભગવાન બધાને પરાસ્ત કરી નાખે છે. કાલિયાનાગને પરાસ્ત કરી નાખે છે. એવી ભગવાનની શક્તિ છે. કોઈ પણ શસ્ત્રની આવશ્યકતા હોતી નથી ભગવાનને પરાસ્ત કરવા માટે. પછી જ્ઞાન. તો જ્ઞાન કહે છે કે જ્ઞાન જ ભગવાન કૃષ્ણથી આવે છે. અત્યારે આપણે જે જ્ઞાન લઈ રહ્યા છીએ ભગવદ ગીતાનું, તો કોણે આપ્યું છે? કૃષ્ણ પોતે આપ્યું છે. પછી તો જ્ઞાન જે છે, શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ પ્રથમ અધ્યાય શ્લોક નંબર 1 શું કહે છે? તેને બ્રહ્મ હૃદય આદિ કવયે મોયંતી સુરયે. બ્રહ્માજીના હૃદયમાં જ્ઞાન કોણ આપે છે? તો શ્રી કૃષ્ણ છે એ પોતે આપે છે. પછી ત્યાગ. બધું તમારી પાસે છે અને જ્યારે ત્યાગ કરવું પડે તો એ ખૂબ મોટો ઐશ્વર્ય છે. ભગવાન શ્રી કૃષ્ણ કેટલી બધી એમને આસક્તિ હોય છે, કેટલો બધો પ્રેમ હોય છે પોતાના વૃંદાવન ધામ પ્રત્યે, પોતાની માતા યશોદા પ્રત્યે, નંદ બાબા પ્રત્યે, બધા ગોપ મિત્રો પ્રત્યે, બધી ગોપીઓ પ્રત્યે. તો પણ જયારે અક્રૂર જે આવે છે છોડીને જવા માટેનો જયારે સમય આવે છે તો નીકળી જાય છે ને બધું જ છોડીને. તો એવું ત્યાગ. પ્રભુ શ્રી રામ, હમણાં જ આપણે જોઈ રહ્યા હતા રામનવમીના દિવસે પ્રભુ શ્રી રામને જયારે બીજા જ દિવસે એમનું રાજ્યાભિષેક થવાનું હતું, રાજ્ય લક્ષ્મીનો ત્યાગ તમે મને જણાવો કે કોણ કરશે? તો આ તો ભગવાન જ કરી શકે. તો ભગવાન છે એ બીજા દિવસે રાજ્યાભિષેક થવાનો હતો, બધી તૈયારીઓ થઈ ગઈ હતી, અને જયારે આગલા દિવસે એમને કહેવામાં આવે છે કે તમારે વનવાસ માટે જવાનું છે, તો બધું જ છોડીને એક જ ક્ષણમાં જવા માટે તૈયાર થઈ જાય છે કે નહીં. અને સુંદરતા, ભગવાનની સુંદરતા કેવી છે? તો કૃષ્ણનો અર્થ શું થાય છે? સર્વાકર્ષક. ભગવાનની સુંદરતા કેવી છે? બ્રહ્માજી કહે છે બ્રહ્મ સંહિતામાં, કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ
તમહમ ભજામી. કરોડો કંદર્પ એટલે કે કામદેવને મોહિત કરી દે એવી શ્રી કૃષ્ણની સુંદરતા છે. તો આ બધા જ ષડ ઐશ્વર્ય સંપૂર્ણ માત્રામાં ધરાવે છે એટલે કૃષ્ણ છે એ ભગવાન છે. પછી દેહિનોસ્મિન યથા દેહી કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિર ધીરસ્તત્ર ન મોહ્યતિ. જેમ દેહધારી આત્મા, જે પહેલો અર્જુનજીનો સવાલ હતો ને, કરુણા, યુદ્ધ ન કરવાના 5 કારણો. પહેલો હતો કે કરુણા આવે છે, ખૂબ દયા આવી રહી હતી બધા ઉપર. તો ભગવાન આના જ જવાબમાં આ શ્લોક કહી રહ્યા છે. જો તમારી પાસે ભગવદ ગીતા હોય તો તમે ત્યાં નોટ ડાઉન કરી શકો છો કે પહેલો જવાબ અહીંયા ભગવાન આપે છે કે કરુણા. કરુણા માટે કહે છે કે જેમ દેહધારી આત્મા આ શરીરમાં બાળપણથી યુવાનીમાં અને પછી વૃદ્ધાવસ્થા સુધી સતત પસાર થાય છે, તે જ રીતે મૃત્યુ પછી આત્મા બીજા શરીરમાં જાય છે. ધીર પુરુષ આવા પરિવર્તનથી ભ્રમિત થતો નથી. નાનપણમાં જો આપણે આપણો ફોટો હોય નાનપણનો, એ આપણે જો જોઈએ તો આપણે કેવા દેખાતા હતા. નાનકડું શરીર, આપણું ફેસ પણ છે એ કેટલો ચેન્જ હતું. પછી આપણે ધીરે ધીરે છે આ બધી જ અવસ્થાથી આપણે પસાર થતા હોય છે ને. તો ભગવાન કહે છે યુવાનીમાં જયારે હતા, કોલેજ ગોઈંગ, ત્યારે આપણો ચહેરો છે કેવું હતું, આપણે શરીર છે કેવું હતું. પછી એના પાછળ જયારે આપણે વૃદ્ધાવસ્થામાં જઈશું ત્યારે આપણું જે શરીર છે કેવું હશે. સતત પરિવર્તનશીલ છે કે નહીં. તો એક વસ્તુ છે એ કોમન છે, જેના કારણે આપણે કહીએ છીએ કે બાળપણમાં પણ હું જ હતો, હમણાં પણ હું જ છું, અને ઘડપણમાં પણ એ હું જ રહીશ. એક કઈ વસ્તુ છે, બધામાં શરીર તો કન્ટિન્યુઅસલી, હવે મોડર્ન સાયન્સ પણ માને છે ને કે પ્રત્યેક ક્ષણ જે આપણા સેલ્સ હોય છે એ પ્રત્યેક ક્ષણ નવી કોશિકાઓ શરીરમાં બનતી હોય છે. લાખોની સંખ્યામાં જે સેલ્સ છે એનું ફોર્મેશન થતું હોય છે. તો આપણે બધામાં એક વસ્તુ છે એ કોમન છે. કઈ છે? આપણા શરીરમાં આત્મા છે એ કોમન છે, અને શરીર છે એ સતત પરિવર્તનશીલ છે. તો એ જવાબ ભગવાન આપી રહ્યા છે કે આપણે શરીર નથી, આત્મા છે. તો પછી દુઃખ કરવાનું કારણ શું છે? પછી કહે છે કે નયનમ છિન્દંતિ શસ્ત્રાણી નયનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. કે આત્મા છે એના હવે ગુણધર્મો ભગવાન જણાવી રહ્યા છે કે આત્મા માટે શોક કરવાનું તો કોઈ કારણ નથી. શું કામ? તો કહે છે કે આત્માને ક્યારેય કોઈ શસ્ત્રથી કાપી શકાતો નથી. આત્માને શસ્ત્રથી કાપી શકાતો નથી, અગ્નિથી બાળી શકાતો નથી, પાણીથી ભીનો કરી શકાતો નથી, કે પવનથી સૂકી પણ શકાતો નથી. અહીંયાથી આપણને ખબર પડે છે ઘણા બધા લોકોને હોય છે ને મૃત્યુની પાછળ શું? મોક્ષ એટલે નહીં તો કહે કે બ્રહ્મમાં વિલીન થઈ જવાનું છે. મૃત્યુની પાછળ શું કરવાનું છે? બ્રહ્મમાં વિલીન થઈ જશે. આત્મા પરમાત્મામાં વિલીન થઈ ગઈ. તો એવું ક્યારેય થતું નથી. આત્માના ગુણધર્મ આપણે જોઈ રહ્યા છીએ. તો આત્મા એટલે કે લીંબુ પાણી જયારે બનાવીએ તો લીંબુ પાણીમાં સાકર નાખી હોય તો એ જે મળી જાય છે, વિલીન થઈ જાય છે. એવી રીતે આત્મા કોઈ પરમાત્મામાં વિલીન ક્યારેય થતી નથી. શું કામ? કારણ કે ભગવાન કહી રહ્યા છે ને પાણીથી એને ભીનો કરી શકાતો નથી, અથવા તો પવનથી સુકાવી શકાતો નથી. આત્મા ને પરમાત્માનો બંનેનો અસ્તિત્વ છે એ અલગ અલગ છે, જુદો જુદો છે. બંને શાશ્વત છે, પરંતુ બંનેનો અસ્તિત્વ જે છે એ અલગ અલગ છે. તો આગળ કહે છે નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેહે જનાધિપઃ ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ. એવું ક્યારે ન હતું કે જ્યારે હું ન રહ્યો હું કે તું ન રહ્યો હોય, અથવા તો આ બધા રાજાઓ જે કંઈ પણ તને દેખાઈ રહ્યા છે અહીંયા યુદ્ધભૂમિ ઉપર એ ન રહ્યા હોય, અને એવું પણ નથી કે ભવિષ્યમાં આપણે બધા નહીં હોઈએ. તો આત્મા છે એ શાશ્વત છે, પહેલા પણ હતી, અત્યારે પણ છે અને પછી પણ રહેશે. તો આપણે પણ શાશ્વત છીએ અને ભગવાન છે એ પણ શાશ્વત છે, પરંતુ બંનેમાં ફરક છે. આપણે છીએ અણુ છીએ અને ભગવાન છે એ વિભુ છે. તો આપણે ક્યારેય પણ પરમાત્મામાં વિલીન થતા નથી. આપણું જે અસ્તિત્વ છે એ અલગ રહે છે. તો ભગવાન કહે છે કે પહેલા પણ આ બધા હતા. જો ભગવાને જયારે નર નારાયણ સ્વરૂપમાં જયારે ભગવાન આવ્યા હતા ત્યારે અર્જુનજી એમની સાથે હોય છે કે નરના રૂપમાં. તો ચિત્રકેતુ મહારાજની ઘટના અહીંયા આવી રહી છે. શ્રીમદ ભાગવતમનો પ્રસંગ છે, આ પણ 6ઠ્ઠા સ્કંદમાં આવે છે આઈ થિંક. તો આ જે ચિત્રકેતુ મહારાજ હોય છે એ ખૂબ મોટો સામ્રાટ જે એમની પાસે હોય છે, સમ્રાટ હોય છે, પરંતુ એક વાતનો એમની પાસે કમી હોય છે. બાકી તો બધું જ છે એમની પાસે, પરંતુ એક વાતની કમી છે કે એમને કોઈ સંતતિ હોતી નથી. એક વખત એમના ગુરુ અંગિરા ઋષિ આવે છે અને એમની ખૂબ સારી રીતે સેવા કરે છે. તો અંગિરા ઋષિ પ્રસન્ન થઈ જાય છે એમનાથી અને જાણી જાય છે, ઋષિ છે તો એમને જાણી જાય છે એમના હાવભાવથી કે કોઈ દુઃખ છે એમને હેરાન કરી રહ્યું છે. પૂછે છે રાજાને, રાજન કયું દુઃખ તમને હેરાન કરી રહ્યું છે? એ તો જાણી ગયા હતા પરંતુ પૂછે છે. તો
જણાવે છે ચિત્રકેતુ મહારાજ કે મારી પાસે બધું જ છે, પરંતુ એક વસ્તુની મને કમી છે, મારી કોઈ સંતતિ નથી. તો પછી અંગિરા ઋષિ છે, જો રાજન, અત્યારે તારી સંતતિ નથી તો તું દુઃખી છો, પરંતુ જો સંતતિ આવી જશે ત્યારે પણ તું દુઃખી હોઈશ. તો રાજાને એમ લાગે છે કે કદાચ આ જે સંતતિ મારે આવશે એ સારો એનું જે બિહેવિયર હશે એ સારું નહીં હોય, અથવા તો કોઈ કુસંગતિના કારણે એનામાં દુર્વ્યવહાર કરશે, આવું કઈ કરશે, એટલા માટે કહી દે છે કે પછી પણ તને દુઃખ તો રહેવાનો જ છે. તો કહે છે કે કોઈ વાત નથી, ભલે ને મારે દુઃખ થાય તો પણ સંતતિ તો મને જોઈએ છે. તો અંગિરા ઋષિ પોતાના તપની બળે એમને એક સંતતિ છે, એ પુત્ર રત્ન છે એ અપાવે છે. અને પછી શું થાય, જે રાણીથી એમને પુત્રની પ્રાપ્તિ થાય છે ને, એ રાણી પ્રત્યે સ્નેહ છે એ રાજાનો એ વધી જાય છે, આસક્તિ વધી જાય છે. અને બીજી બધી રાણીઓ હોય છે ને, ઘણી બધી રાણીઓ હતી, તો બીજી રાણી પ્રત્યે જે છે એમનું જે ધ્યાન દુર્લક્ષ થઈ જાય છે, અને એટલું સ્નેહ પણ રહેતું નથી. તો બીજી બધી રાણીઓને શું થાય, ઈર્ષા થવા લાગે છે. એમને થાય છે કે જો તો રાજા પહેલો કેટલું ધ્યાન રાખતા હતા આપણું, અને અત્યારે તો આપણને પૂછતા જ નથી. તો કારણ શું છે, તો કે છે કે આ નવું બાળક જ્યારથી આવ્યું છે ત્યાંથી આપણી સાથે આવું બધું થઈ રહ્યું છે. તો પછી બધી રાણીઓ ભેગી થઈ ને એક પ્લાન બનાવે છે, કે ચલો આપણે એક યોજના બનાવીએ, આ જે બાળક છે જેના કારણે આપણી સાથે થઈ રહ્યું છે તો એને જ આપણે મારી નાખીએ. તો પછી ફરીથી રાજા છે ને આપણી સાથે પહેલાના જેવું જ વર્તન કરશે, એવું વિચાર કરી અને એવા નાનકડા બાળકને ઝેર આપી દે છે એના ભોજનમાં, અને એને મારી નાખે છે. અને અહીંયા બીજી બાજુ જયારે ખબર પડે છે રાજાને, એ રાણીને જેની માતા છે, તો એટલો બધો જે છે એને દુઃખ થાય છે, કારણ કે જે સંતાન માટે આટલું બધું પ્રયત્ન, કેટલા વર્ષોથી પ્રતીક્ષા કરી હતી, આ જેની પાછળ આટલા વર્ષો પાછળ જયારે એમને પુત્ર રત્ન પ્રાપ્ત થયું હતું એ જતું રહ્યું બાળપણમાં જ, કેટલું બધું દુઃખ થાય, કેટલો કાળો કલ્પાત કરીને નાખે છે ત્યાં. પછી ત્યાં અંગિરા ઋષિ આવે છે, એની સાથે લઈ આવે છે નારદજી. નારદજી છે એ આવે છે ને આ ચિત્રકેતુ મહારાજ એમની પાસે પ્રાર્થના કરે છે કે જો ને અંત સમયે મારા પુત્રને જોઈ ન શક્યો, હું એની સાથે વાત ન કરી શક્યો, જો તમે કઈ કરો ને. તો પછી નારદજી છે પોતાના બળથી, જેમની શક્તિ હતી, ભગવાનના શક્તિવેશ અવતાર છે ને નારદજી, શ્રીમદ ભાગવતમાં ઉલ્લેખ છે. તો એ ઉચ્છિષ્ટ જે આત્મા જે હજી એમ કહેવાય છે કે મૃત્યુની પાછળ થોડાક સમયથી આત્મા ત્યાં જ ફરે છે, તો એને ફરીથી શરીરમાં બોલાવી લાવે છે. અને પછી આ બાળક ઊભું થઈ જાય છે અને કહે છે નારદજી જો આ તારા પિતા છે ને એને તારી સાથે વાત કરવી છે. તો એ પૂછે છે જે બાળક કયા પિતા, તો આ જે પિતા છે જે રાજા છે એને તો એટલું બધું દુઃખ થાય છે, અને આશ્ચર્ય થાય છે કે એની પગની નીચે તો જમીન જ ખસકી જાય છે કે કયા પિતા, આવું પૂછે છે જેની માટે હું આટલું બધું દુઃખ કરી રહ્યો છું, વિષાદ કરી રહ્યો છું, એ મને આવું પૂછી રહ્યો છે. તો પછી એ જે બાળક છે એમને ખૂબ જ્ઞાન, ખૂબ સુંદર જ્ઞાન છે એ આપે છે. આત્માને શરીર, આપણે શરીર નથી, આપણે આત્મા છે એનું જ્ઞાન આપે છે કે ઘણા બધા જન્મો, હમણાં જે ભગવાને કીધું ને કે ઘણા બધા જન્મો થઈ ગયા છે, તો આ બાળક પણ જણાવે છે કે ઘણા બધા જન્મો મારા થઈ ગયા છે, તમે કયા જન્મના પિતા છો. કોઈક વખત તો હું કીડી હતો, કોઈક વખત તો હું હિંસક પશુ હતો, કોઈક વખત હું જળચર હતો, કોઈક વખત હું હાથી પણ રહ્યો છું, અને કોઈક વખત મનુષ્ય રહ્યો છું, કોઈક વખત દેવોનો રાજા ઇન્દ્ર પણ રહ્યો છું. તમે મને જણાવો તમે કયા જન્મના મારા પિતા છો. અને એક સુંદર જ્ઞાન આપે છે કે આપણે કેવી રીતે આપણને આ બધા શરીરો પ્રાપ્ત થાય છે. તો આ ચિત્રકેતુ રાજા છે ત્યારે બી જ્ઞાન મળે છે. અને આપણા આજનો જે અધ્યાય છે, આપણે શરીર નથી આત્મા છે, એની સાથે આ જે ઘટના છે એ શ્રીમદ ભાગવતમનો સુંદર પ્રસંગ એ એવી રીતે આપણને જ્ઞાન આપે છે, આપણને શીખડાવે છે કે આપણે આ શરીર નથી આત્મા છીએ, અને આત્મા છીએ તો પછી આત્માની સાથે સાથે પરમાત્મા પણ છે આપણા શરીરમાં, અને આપણું કામ શું છે, આત્માનું કામ જે છે એ પરમાત્માની સેવા કરવી. તો બીજો જે હતો પ્રશ્ન કે કોઈ આનંદ નથી, તો એના માટે ભગવાન છે એ ઉત્તર આપી રહ્યા છે કે હતવા પ્રાપ્સે સ્વર્ગ જીત્વા વા ભોક્ષ્યસે મહિમ તસ્માદુત્તિષ્ઠ કૌંતેય યુદ્ધાય કૃતો નિશ્ચય. હે કુંતી પુત્ર, જો તું યુદ્ધમાં હણાઈ જઈશ તો સ્વર્ગ પ્રાપ્ત કરીશ, સ્વર્ગની પ્રાપ્તિ થશે એવું કહી રહ્યા છે. યુદ્ધમાં જો માર્યા જશે, અહીંયા અર્જુનજી શું કામ આવું કહી રહ્યા છે ભગવાન, અહીંયા ક્યાં આપણને એનું રેફરન્સ મળે છે, શ્રીમદ ભગવદ ગીતામાં ક્યાં એનું રેફરન્સ મળે છે કે જો યુદ્ધમાં માર્યા જશે તો સ્વર્ગની પ્રાપ્તિ થશે. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. કાલના અધ્યાયની જયારે શરૂઆત કરી આપણે, પહેલો અધ્યાય પહેલો શ્લોક આપણે જોયું હતું
પહેલા અધ્યાયનું પહેલું શ્લોક ને પહેલું શબ્દ કયું હતું? ધર્મક્ષેત્ર. ધર્મક્ષેત્ર. આ જે કુરુક્ષેત્ર છે આ ધર્મક્ષેત્ર છે. શું કામ? આપણે એ પણ જોયું હતું. કોણે તપસ્યા કરી હતી ત્યાં? ગુરુઓના વંશજો. પૂર્વજો. પૂર્વજો. કૌરવો કુરુવંશના જે પૂર્વજો હતા એમને ખૂબ ત્યાં કઠોર તપસ્યા કરી હતી, જેના કારણે એ ભૂમિને ભગવાનને દર્શન આપીને આશીર્વાદ આપ્યા હતા કે આ જે ભૂમિ છે આ ભૂમિ ઉપર ધર્મની પક્ષમાં જે કઈ પણ કાર્ય થશે, યજ્ઞ હોય, દાન હોય, યુદ્ધ હોય, તો એને સ્વર્ગની પ્રાપ્તિ થશે. આવા આશીર્વાદ ભગવાને પોતે આપેલા છે. તો એટલા માટે અહીંયા ભગવાન શ્રી કહી રહ્યા છે કે જો હણાઈ જઈશ તો સ્વર્ગની પ્રાપ્તિ થશે, અથવા તો તું જો જીતી જાય તો પૃથ્વીના સામ્રાજ્યનું સુખ ભોગવીશ. તેથી દૃઢ નિશ્ચયપૂર્વક ઉભો થા અને યુદ્ધ કર. ભગવાન છે વારંવાર ભગવદ ગીતામાં જણાવે છે. ઘણા લોકોને એમ થાય ને કે ભગવદ ગીતા છે તો અહિંસાની વાતો ભગવાન અહીંયા કરે છે, પરંતુ ભગવાન તો વારંવાર ભગવદ ગીતાના પાના ખોલી તો આપણને ખબર પડે છે કે અહીંયા તો ભગવાન એમને શું કામ માટે પ્રેરણા આપી રહ્યા છે? તો યુદ્ધ કરવા માટે ભગવાન છે એને તૈયાર કરી રહ્યા છે, પ્રેરણા આપી રહ્યા છે. તો જો અહીંયા પિક્ચર આપેલું છે કે જીતી જઈશ તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય, કારણ કે એમના ભાઈ છે એ સમ્રાટ બનવાના હતા, અને હારી જઈશ, મૃત્યુ થઈ જાય તો સ્વર્ગમાં સુખ ભોગવવા મળશે. અને બીજું એ કે ઇન્દ્રના પુત્ર હતા ને પાંડવોમાં, જયારે કુંતી માતાજીએ અર્જુનજીના જન્મ વખતે ઇન્દ્રનું આવાહન કર્યું હતું, મંત્ર જે દુર્વાસા મુનિની એમને આપેલું હતું. તો ઇન્દ્ર ક્યાં રહે છે? ઇન્દ્ર સ્વર્ગમાં રહે છે ને. તો આવી રીતે પણ સ્વર્ગનું જે છે રાજ્ય મળશે. તારા શત્રુઓ અનેક પ્રકારના કડવા વેણથી તારું વર્ણન કરશે અને તારા સામર્થ્યને ધિક્કારશે. તારા માટે આનાથી વધારે દુઃખદાયી બીજું શું હોઈ શકે? દુઃખ જે કરુણા, કોઈ આનંદ નથી. એના જવાબમાં હજી આગળ ભગવાન જણાવી રહ્યા છે કે તને શું લાગે છે યુદ્ધ છોડીને જતો રહેશે? આ બધા શત્રુઓ શું કહે છે? ઓહો હો, અર્જુન એટલે કેટલા કરુણાના સાગર હતા એટલે યુદ્ધ છોડીને ચાલ્યા ગયા, એવું કહેવાના છે? ના, એ તો ખૂબ કટુ વચનોથી, એટલો કાયર છે અર્જુન, જોયું? એ તો યુદ્ધ છોડીને જતો રહ્યો. આવા કટુ વેણોથી તારો જે છે એ ધિક્કાર કરવાના છે. તારું કેવું વર્ણન કરશે, કેવું તને થશે? તારું સામર્થ્ય જે છે એને ધિક્કાર છે તો તને કેવું ફિલિંગ ત્યારે થશે? તને આનંદ થશે? આનાથી વધારે દુઃખદાયી, તું ક્ષત્રિય છો, તારા માટે આનાથી વધારે દુઃખદાયી શું થઈ શકે? એ હજી જણાવી રહ્યા છે. પછી ત્રીજો જે કારણ હતું પાપનો ભય. તો પાપનો ભય માટે અહીંયા ભગવાન જણાવે છે. શું કહે છે? नेहा विक्रम नाशोस्ति प्रत्यवायो न विद्यते स्वल्पमप्यस धर्मस्य ત્રાયતે महतो भयात्. કે આ બુદ્ધિયોગ શું કામ કહી રહ્યા છે? આ બુદ્ધિયોગ એટલે ભગવાન જે કહે છે એ જો આપણે કરીએ તો બુદ્ધિયોગ છે. કારણ કે 10મા અધ્યાયમાં પણ ભગવાન જે 10.8 જણાવે છે અહમ સર્વસ્ય પ્રભવો, એ શ્લોકમાં ભગવાન જણાવે છે કે બુધા કોણ છે, બુદ્ધિમાન કોણ છે? જે જાણે છે કે જે કંઈ પણ અસ્તિત્વમાં છે, ભૌતિક જગત અથવા તો આધ્યાત્મિક જગત, એ સર્વ નો અસ્તિત્વ જે છે એ મારા કારણે છે, એટલે કૃષ્ણના કારણે છે. એ જાણીને જે મારી ભક્તિની સેવામાં પરોવાયેલો છે તો એ બુદ્ધિમાન છે, એવું ભગવાન ત્યાં આપણને જણાવે છે. તો ખબર પડે છે કે કૃષ્ણ માટે જે કંઈ પણ કરીએ છીએ એ બુદ્ધિયોગ છે. તો ભગવાન અહીંયા કહી રહ્યા છે કે આ જે બુદ્ધિયોગ છે, આ માર્ગ પર પ્રયત્ન કરવામાં કોઈ હાનિ કે રાસ નથી. અને આ માર્ગ પર થોડીક પણ જો પ્રગતિ કરશો ને તમે, એટલે કે જો ભક્તિમય સેવાનો જે માર્ગ છે, ભગવાન માટે જે કર્મ આપણે કરીએ, ભક્તિમય સેવા કરીશું, કૃષ્ણ જે કહે છે એ જ ધર્મ છે, શાસ્ત્રો એનું વર્ણન કરે છે. તો એ માર્ગ પર જો આપણે ચાલીશું તો ભગવાન કહે છે થોડીક પણ પ્રગતિ કરશો ને તો તમારો મહાન ભયમાંથી રક્ષણ થશે. સૌથી મહાન ભય આપણને બધાને જે હોય છે કયું હોય છે? મૃત્યુનો. અને એનાથી પણ વધારે મૃત્યુનો જે છે તો બીજો આપણને હજી કલ્પના નથી. જન્મ જે છે, જન્મમાં પણ કેટલી પીડા છે ને કેટલો ભય છે. આ ફરીથી જે જન્મ મૃત્યુનો જે ચક્ર છે એ સૌથી મોટો ભય આપણા માટે છે. તો એનાથી ભગવાન કહે છે કે હું રક્ષણ કરીશ. તો અહીંયા હનુમાનજી છે, હનુમાનજી જે કંઈ પણ કરે છે તો પ્રભુ શ્રી રામની પ્રસન્નતા માટે આખી લંકાને એ આગથી બાળી દે છે કે નહીં? તો આપણને ભગવાન પણ જણાવે છે અર્જુનજીના થ્રુ કે આ જે માર્ગ છે જે કૃષ્ણ કહી રહ્યા છે એ માર્ગ પર ચાલવામાં આપણો ફાયદો જ થવાનો છે, કોઈ નુકસાન નથી. પછી જણાવે છે કે જે હેતુ નાના કુવાથી સરે છે તે બધા હેતુ વિશાળ જળાશયથી તરત જ પરિપૂર્ણ થઈ જાય છે. જો આપણા ગામમાં કોઈ નાના કુવા છે, કોઈ વાસણ ધોવા માટે યુઝ કરીએ એનું પાણી, કોઈ જગ્યાએ કપડાં ધોવા માટે, કોઈ જગ્યાએ પીવા માટે, એવા અલગ અલગ કુવાઓ છે.
જો વિશાળ જળાશય હોય, નદી હોય, તો એક જ નદી છે, બધા જ અલગ અલગ આશયોને સિદ્ધ કરે છે કે નહીં, બધા જ એનાથી પૂરા થાય છે કે નહીં કામ એક જ નદીથી. સેમ વે ભગવાન કહે છે કે વેદોમાં જે ઉદ્દેશ્ય છે, વેદોમાં ને ઘણી બધી વાતો અલગ અલગ જણાવેલી છે. અલગ અલગ ગુણમાં જો વ્યક્તિ હોય તો કેવી રીતે ક્રમશઃ પોતાની ઉન્નતિ કરી શકે, એટલા માટે અલગ અલગ વિધાનોનું વર્ણન ત્યાં કરેલું છે. તો ભગવાન કહે છે કે જો ઉદ્દેશ્યને જાણનાર માટે વેદોના સર્વ આશયો સિદ્ધ થઈ જાય છે. જો વેદોનો સાર તમને ખબર પડી જાય, 15મા શ્લોકમાં જે ભગવાન જણાવે છે, વેદેશ્ચ સર્વે અહમેવ વેદ્યો, બધા વેદોને વાંચીને જાણીને કરવાનું શું છે, જાણવા યોગ્ય કોણ છે, તો કૃષ્ણને જાણવું છે. જો એ જાણી લીધો આપણે તો પછી અલગથી વેદો વાંચવાની આવશ્યકતા રહેતી નથી. તો અહીંયા જો કૌટુંબિક પરંપરાનો જે નાશ છે એના વિશે જે અર્જુનજીને પ્રશ્ન હતો, એનું ઉત્તર અહીંયા ભગવાન છે એ આપી રહ્યા છે કે ઘરની પરંપરા જે છે કોણ શીખડાવશે. જો ઘરમાં કોઈ મોટા જે છે વડીલો નહીં રહે તો, બધા પુરુષો જો અહીંયા હણાઈ જશે તો જો અહીંયા આપણે જોઈ શકીએ છીએ, આપણે અહીંયા ભારતમાં છીએ, આપણો જ આ સનાતન ધર્મ છે, સનાતન સંસ્કૃતિ છે, તો પણ આપણને ફોલો કરવા માટે શરમ આવે છે ને. ધોતી કુર્તા આપણને પહેરવો તો શરમ આવે, પરંતુ અહીંયા ફોરેનર છે જો પોતાના બાળકોને શીખવી રહ્યા છે કેવી શુદ્ધ રીતે કે ધોતી પહેરવાનું. તો બાળકો છે એ પોતાનો કૌટુંબિક પરંપરા છે એ આપણને પોતાના વડીલોને જોઈને આપણે શીખતા હોઈએ છીએ કે નહીં. અનિર્ણયતા જે હજી અર્જુનજીનો પ્રશ્ન હતો, તો એના માટે જે છે ભગવાન જણાવે છે. અને અહીંયા જે હજી હતો ને કે કૌટુંબિક પરંપરાનો નાશ, તો ભગવાન કહે છે કે તને પરંપરાનો નાશ થવાનો ભય છે, પરંતુ તું તો નવી પરંપરા છે એ શરૂઆત કરવા જઈ રહ્યો છે. શું કામ? કારણ કે તું જો છે, તું કહીશ કે હું યુદ્ધ નથી કરવાનો, હું ચાલ્યો જઈશ, તો પછી બધા લોકો શું કરશે, બધા તને ફોલો કરશે. કહે છે કે અર્જુનજી પણ ચાલ્યા ગયા હતા. અર્જુનજી ના ઉપર પણ જયારે આવ્યું હતું ને સંકટ, તો એ પણ યુદ્ધનું મેદાન છોડીને ચાલ્યા ગયા હતા. તો અમે પણ છોડીને ચાલ્યા જઈએ. અને અહીંયા અનિર્ણયતા માટે શું કહે છે, વ્યવસાયાત્મિકા બુદ્ધિર એકેહ કુરુ નંદન બહુશાખાય નંતાશ્ચ બુદ્ધયા વ્યવસાયિનામ. હે કુરુનંદન, જે મનુષ્ય માર્ગ પર છે તેઓ ઉદ્દેશ્યમાં, કયો માર્ગ? બુદ્ધિ યોગ, હમણાં જે જણાવ્યું હતું ને, તેઓ ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે અને તેમનું ધ્યેય પણ એક જ હોય છે. જેઓ દ્રઢ નિશ્ચયથી નથી તો તેમની બુદ્ધિ અનેક શાખાઓમાં વિભક્ત રહેલી હોય છે. શું કામ? ભગવાન એનો જવાબ આપી રહ્યા છે કે આ બુદ્ધિયોગમાં જો તું રહીશ ને અર્જુન, તો તને ખબર પડશે કે તારું ધ્યેય પણ એક જ રહેશે. અર્જુનજીનું પોતાનું જ અહીંયા ઉદાહરણ આપેલું છે. નાનકડા જયારે હતા તો પક્ષીની આંખ એમને દેખાય છે, એમને જ કહેવાય. તો ધ્યેય જયારે ફિક્સ હોય છે ત્યારે પછી આપણો જે નિશાનો છે એ યોગ્ય જગ્યા પર લાગે છે. ધ્યેય ક્યારે ફિક્સ હોય છે? જયારે ભગવાન જે ભક્તિ યોગ બતાવી રહ્યા છે, બુદ્ધિ યોગ જે બતાવી રહ્યા છે, એના ઉપર જો આપણે કાયમ રહીશું તો એક નિશ્ચય ઉપર આપણે પહોંચી શકીશું. કારણ કે 10મા અધ્યાયમાં ભગવાન હજી જણાવે છે આપણને, 10મા અધ્યાયના 10મા શ્લોકમાં, દધામી બુદ્ધિ યોગમ. આ જે બુદ્ધિ યોગ છે એ કોણ આપે છે આપણને? ભગવાન પોતે આપણને આપે છે. ક્યારે આપશે? જયારે આપણે ભક્તિમય માર્ગ ઉપર આપણી પ્રગતિ છે એ કરીશું, ચાલવાની શરૂઆત કરીશું, પ્રગતિ કરીશું, પ્રયત્ન કરીશું. એક ડગલો કૃષ્ણની પાસે આપણે ચાલીશું તો કહે છે ને કે કૃષ્ણ છે એ 100 ડગલા આપણી પાસે ચાલીને આવે છે. તો જો તું દ્રઢ નિશ્ચય નહીં હોય તો તારી બુદ્ધિ છે એ અનેક શાખામાં વિભક્ત હશે. ખૂબ ફેમસ શ્લોક છે એ આવી રહ્યું છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભૂર મા તે સંગો સ્વકર્મણી. કહે છે કે તને તારું નિયત કર્તવ્ય કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મોના ફળનું કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં કદી આસક્ત થઈશ નહીં. ભગવાન કહે છે કે કર્મ ન કરવા માટે ક્યારે પણ અનાસક્ત થવાનું નથી. કર્મ તો આપણે કરવાનું છે, અનાસક્ત ક્યાં થવાનું છે? ફળ પ્રત્યે અનાસક્ત રહેવાનું છે. ઘણા બધા લોકો છે આ શ્લોકનું રોંગ વેમાં મિનિંગ સ્થાપિત કરી દે છે. કહે છે કે કૃષ્ણે કહ્યું છે ને કર્મ કરવાનું, બસ કર્મ હિ પૂજા હે, માની દે છે. ભગવદ ગીતાનો સાર એ છે કે આપણે પોતાનું કર્તવ્ય કર્મ, નિયત કર્તવ્ય કર્મ, ભગવાન કહે છે નિયત કર્તવ્ય કર્મ કરો, બસ એને જ માની લે છે ભગવદ ગીતાનો સાર. આ ભગવદ ગીતાનો સાર નથી. ભગવદ ગીતાનો સાર છે ભગવાનની ભક્તિમય સેવા કરવી. મન મના ભવ મદ ભક્તો મધ્યાજીભાવ નમસ્કુરુ, જે ભગવાન આગળ આપણને જણાવે છે એ ભગવદ ગીતાનો સાર છે. તો ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એ કર્મના ફળ પ્રત્યે ક્યારે પણ આસક્તિ રાખવાની નથી. જો ફળ પ્રત્યે અનાસક્ત રહીશું ને તો અહીંયા પણ આ ભૌતિક જગતમાં પણ તો આપણું જે કાર્ય છે ને, ફોકસ જે છે આપણું એ 100% કર્મ ઉપર રહેશે અને કાર્ય જે છે સારી રીતે થશે. બે બાળકો જો છે તો ઉદાહરણ લઈએ આપણે, બે બાળકો છે
તો એ એક્ઝામની પ્રિપેરેશન કરી રહ્યા છે. તો પહેલું બાળક છે એનું ધ્યાન છે, ફોકસ છે ક્યાં છે? તો બસ મારે માત્ર સ્ટડી કરવાની છે, મારા હાથમાં તો એ છે, કર્તવ્ય મારે કરવાનું છે, હું વિદ્યાર્થી છું. અને બીજો જો બાળક છે એ વિચારે કે શું થશે, મારું રિઝલ્ટ કેવું આવશે, એક્ઝામ મારે આવી રહી છે, તો સ્ટડી તો કરું છું હું, પરંતુ રિઝલ્ટ કેવું આવશે, આ કોલેજમાં મારું એડમિશન થશે કે નહીં, કેટલા ટકા આવશે, આવું જો વિચારે તો ફળ પ્રત્યે જો આસક્ત રહે તો તમે મને જણાવો બંને બાળકોમાંથી કોનું રિઝલ્ટ સારું આવશે? ઓબ્વિયસલી જે પહેલો બાળક છે એનું રિઝલ્ટ સારું આવશે. તો સેમ વે જ્યારે આપણે પણ કર્મના ફળ પ્રત્યે અનાસક્ત રહીશું તો આપણું પણ જે કાર્ય છે એ હજી પણ સારી રીતે થશે. તો ભગવાન કહે છે કે એના પ્રત્યે અનાસક્ત રહેવાનું છે. પછી આપણને આગળ જણાવે છે, હે પાર્થ, મનુષ્ય જ્યારે મનમાં ઉદ્ભવતી ઇન્દ્રિય તૃપ્તિની સર્વ કામનાઓનો પરિત્યાગ કરે છે અને જ્યારે આ પ્રમાણે વિશુદ્ધ થયેલું તેનું મન આત્મામાં જ સંતોષ પ્રાપ્ત કરે છે ત્યારે તે વિશુદ્ધ દિવ્ય ચેતનામાં રહેલો સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. જે અર્જુનજીને હતું ને અનિર્ણાયકતા, તેના માટે સ્થિર બુદ્ધિ સ્થિત પ્રજ્ઞ રહેવાની ભગવાન છે એ અહીંયા શીખડાવે છે કે સ્થિત પ્રજ્ઞ હશે ને તો વ્યવસાયાત્મિકા બુદ્ધિ હમણાં જે જણાવ્યું, તો તારી બુદ્ધિ એક જ દિશામાં ચાલશે, સ્થિત પ્રજ્ઞ રહેશે. ક્યારે? જ્યારે ઇન્દ્રિય તૃપ્તિના જે બધા વિષયો છે એનો તું ત્યાગ કરી દેશે. પ્રહલાદ મહારાજ નું ઉદાહરણ આપેલું છે ને અહીંયા, પ્રહલાદ મહારાજ છે. તો એ સ્થિર બુદ્ધિ છે ને એમની, શું કામ? કારણ કે એમની જે એમનું મન છે, એમનું ચિત્ત છે એ કૃષ્ણમાં લાગેલું છે, એમની બધી એક્ટિવિટીઝ છે એ કૃષ્ણ માટે છે. તો આવી રીતે જયારે રહે છે, ભગવાન ઉપર સંપૂર્ણ શરણાગતિ, સંપૂર્ણ શ્રદ્ધા એ ભક્તિમય કાર્ય કરે છે, તો પછી ભગવાન કહે છે કે તમારી સ્થિર બુદ્ધિ રહી શકશે અને તમે પછી એક જ ક્યાં કામ કરવાનું છે, એક જ દિશામાં તમારું જે તમને નિર્ણય લેવામાં સહાયતા થશે. તો કથિત રીતે નિર્દોષ ચિંતન અતૃપ્ત વાસનાની ક્રોધમાં કેવી રીતે પરિવર્તિત થઈ શકે અને વ્યક્તિના પતનનું કારણ કેવી રીતે બને છે? કોઈ પણ વ્યક્તિનું જયારે પતન થાય છે ને તો એ રાતોરાત થતું નથી. એના પાછળ જે કારણો છે, 8 કારણો કુળ ભગવદ્ ગીતામાં ભગવાન જણાવે છે કે કોઈ પણ વ્યક્તિનું પતન જો થઈ રહ્યું હોય તો 8 કારણો છે એની પાછળ. ક્યાંથી શરૂઆત થાય છે? ભગવાન 2 શ્લોક આપણને બીજા અધ્યાયમાં આપે છે, 2.68 અને 69, 62 અને 63. ध्यायतो विषयान् पुंस संगस्तेषुपजायते संगात् संजायते काम कामात् क्रोधो अभिजायते. તો શરૂઆત થાય છે પતન થવાની, ક્યાંથી થાય છે? ધ્યાયતો વિષયાન પુંસ. કોઈ પણ વસ્તુને જોવાથી પતન થવાની શરૂઆત થતી નથી. અહીંયા આવું નથી કે દૃષ્ટવા વિષયાન પુંસ, જોવાથી નહીં, જોઈએ ત્યાં સુધી કોઈ વાંધો નથી, પરંતુ જયારે સતત એનું ચિંતન થવા લાગે તો પતન થવાની શરૂઆત ત્યાંથી થઈ જાય છે. ધારો કે આપણે રસ્તા પરથી જઈ રહ્યા છીએ અને રસ્તા પરથી જઈ રહ્યા છે, એક ગાડી આપણે જોઈ છે, કોઈ મોંઘી કાર છે, મર્સિડીઝ છે ધારો કે, અથવા તો BMW છે, આવી કાર આપણે રસ્તા પરથી જોઈ, તો જોયું એમાં કોઈ વાંધો નથી, પરંતુ એના પાછળ જો આપણા મનમાં વિચાર આવે કે આ કાર તો મારી પાસે હોવી જોઈએ, આ મર્સિડીઝ છે એ મારી પાસે હોવી જોઈએ, તો શું થાય? તો આપણે પછી એના પ્રત્યે ભગવાન કહે છે કે ઇન્દ્રિય વિશેનું જયારે ચિંતન કરીએ પછી ઘરે આવી તો ગયા છે પરંતુ કન્ટિન્યુ એના વિશે ચિંતન છે કે આ કાર મારી પાસે હોવી જોઈએ, મારી પાસે હોવી જોઈએ, મને મળવી જોઈએ આ કાર. તો એના પ્રત્યે શું થાય? આસક્તિ નિર્માણ થાય છે આપણા મનમાં એના પ્રત્યે. એને આસક્તિ થશે તો શું થશે? તો એને મેળવવા માટે કામના ઉત્પન્ન થાય કે કેવી રીતે હું એને પ્રાપ્ત કરી શકીશ. અને પ્રાપ્ત કરવા માટે પછી કોઈ પણ જે કામ છે કરવા તૈયાર થઈ જઈએ. ધારો કે બેંક છે તો બેંક લૂંટવા માટે તૈયાર થઈ જાય, અથવા તો લોન લઈ લે, ઘણા પ્રમાણમાં લોન લઈ લઈએ, પછી શું થાય? તો એ ચૂકવવા માટે આપણે એબલ હોતા નથી અને પછી આપણા ઉપર જે લેણું છે એ વધતો જાય. પછી શું થાય? કામના ઉત્પન્ન થઈ, આસક્તિને કામના ઉત્પન્ન થઈ પણ પૂર્ણ ન થઈ તો શું થાય? તો ક્રોધ ઉદ્ભવે છે કે કામથી કામ પૂરો ન થયું તો કામ એટલે કે જે આપણું નથી એ મેળવવાની ઈચ્છા, એને કહેવાય છે કામ. કામ ન પૂરો થયો તો ક્રોધ આવી જાય છે. આ એક એક્ઝામ્પલ કારનું લઈ રહ્યા છે. આ એક્ઝામ્પલ અહીંયા કોઈ પણ વસ્તુ અહીંયા ફિટ કરી શકાય છે. કોઈ પણ વસ્તુ મેળવવાની જે ઈચ્છા છે, અથવા તો કોઈ છોકરો છે, એની કોઈ છોકરી છે, કોઈ માતાજી છે, એ જોયું ખૂબ સુંદર છે, જોયું ત્યાં સુધી વાંધો નથી, પરંતુ જોઈને ઘરે આવીને સતત એનું ચિંતન જો કર્યું કે આ તો ખૂબ સુંદર છે, તો મને મળવી જોઈએ, પછી ત્યાંથી છે પતન થવાની શરૂઆત થાય છે. જયારે એના વિશે સતત ચિંતન શરૂ થાય છે. પછી આગળ જણાવે છે, ક્રોધાત ભવતિ सम्मोह सम्मोहात् स्मृति विभ्रम स्मृति भंशा
સ્મૃતિભ્રંશાત બુદ્ધિનાશો બુદ્ધિનાશાત પ્રણશ્યતિ. હજી 4 સ્ટેજીસ જોઈ ગયા છે પતન થવાના. હજી આગળ હજી 4 કારણ ભગવાન જણાવે છે. 4 સ્ટેજીસ છે હજી. કયા કયા છે? ક્રોધ આવી ગયો, ક્રોધમાંથી પૂર્ણ મોહ ઉત્પન્ન થાય છે, અને મોહથી શું થાય છે? સ્મરણ શક્તિનો વિભ્રમ થઈ જાય છે, અને જ્યારે સ્મરણ શક્તિ ભ્રમિત થઈ જાય છે તો બુદ્ધિ નષ્ટ થઈ જાય છે. જો સ્મરણ શક્તિ વિભ્રમ થઈ ગઈ, એના પહેલા પણ એવી રીતે લોન લીધેલું હતું, ચૂકવી ન શક્યો તો મારા ઉપર કેટલું બધું જે છે બેંકે મારી બધી વસ્તુ કબજામાં લઈ લીધી હતી, અથવા તો કોઈ માતાજી છે તો કહેવાય ને કહેતા હોય છે ને, આવા જે લોકો હોય છે જે હેરાન કરતા હોય છે ને, મને ન મળે તો કોઈને ન મળવી જોઈએ એવું કહે છે ને, અને પછી શું કરે? એસિડ અટેક કરે. આવા બધા કામ કરતા હોય છે. શું કામ? કારણ કે મોહ ઉત્પન્ન થઈ ગયો છે. પછી ભૂલાઈ જવાય છે, સ્મરણ શક્તિનો નાશ થઈ જાય કે આની પહેલા પણ કોઈ માતાજીને હેરાન કર્યો હતો ને, ત્યારે મને પોલીસ પકડી ગઈ હતી, અથવા તો મને માર પડી હતી, એ ભૂલાઈ જાય છે, અને ફરીથી બીજી વાર પણ આ કરવા માટે તૈયાર થઈ જાય છે. અને પછી શું થાય છે? તો બુદ્ધિ ભ્રષ્ટ થઈ જાય છે. આપણે સાંભળતા હોઈએ છીએ કે નહીં કે વિનાશકાલે વિપરીત બુદ્ધિ. આવી રીતે બુદ્ધિ નાશ થાય. એનાથી શું થાય છે? તો મનુષ્ય જે છે સંસાર કૂપમાં પુનઃ પતન પામે છે. આવી રીતે મનુષ્યને પતન થાય છે, અધમથી અધમ યોનિમાં જન્મ લેવો પડે છે. બીજા અધ્યાયમાં હમણાં જ આપણે જોઈ ગયા છીએ, આત્મા વિશેનું જ્ઞાન ભગવાન આપે છે. પુનર્જન્મ છે એ ફિક્સ જ છે, જે આપણે સાંભળતા હોઈએ છીએ, જિંદગી ના મિલેગી દોબારા. જે કઈ છે અહીંયા જ મજા છે ભાઈ, મજા કરી લો ને. શું કામ? હમણાંથી તમે ભગવદ્ ગીતાનું જ્ઞાન છે એ લઈ રહ્યા છો, હમણાંથી માળા જપ કરી રહ્યા છો, જે કઈ છે અહીંયા જ છે. પરંતુ ખૂબ ક્લિયર આપણું થઈ જાય છે. બીજા જ અધ્યાયમાં ભગવાન આપણને જણાવે છે, આત્મા વિશેનું જ્ઞાન આપણને આપે છે, તો આપણને ખબર પડે છે કે પુનર્જન્મ તો ફિક્સ જ છે આપણું. કાં તો આપણને આ ભૌતિક જગતમાં પુનર્જન્મ મળે છે, તો જેવા કર્મ, 2 વસ્તુઓ છે જે નેક્સ્ટ બર્થ આપણને ફિક્સ કરે છે. પૂર્ણ જન્મ દરમિયાન કેવા કર્મો કર્યા, ને બીજું મૃત્યુ સમય કયા ભાવમાં શરીરનો ત્યાગ કર્યું છે. 8મા અધ્યાયમાં હજી ડિટેલમાં એના વિશે ચર્ચા કરીશું. તો પુનર્જન્મ આપણો ફિક્સ છે. તો અહીંયા ભગવાન કહે છે કે સંસારનું જે જન્મ મૃત્યુનો જે ચક્ર છે એમાં અધમથી અધમ યોનિ તમને પ્રાપ્ત થશે. આવી રીતે કોઈ વ્યક્તિનો પતન થાય છે. તો કોઈ વ્યક્તિનો પતન થતો હોય તો રાતોરાત થતો નથી. તો આપણને યાદ કરવાનું કે 8 પગથિયા છે કોઈનો પતન થવાનો. પહેલો શરૂઆત ક્યાંથી થઈ હતી? ધ્યાયતોથી. કોઈ વસ્તુનું ચિંતન કર્યું ત્યાંથી શરૂઆત થઈ છે. તો ભગવાને બધા જ પ્રશ્નોના અહીંયા પોઈન્ટ ટુ પોઈન્ટ આન્સર ભગવાને અહીંયા આપ્યા છે. કે કરુણા માટે ભગવાને કીધું આપણે શરીર નથી, આત્મા છીએ. કોઈ આનંદ નથી તો ભગવાને કીધું કે તને તો જો તું હણાઈ જઈશ તો સ્વર્ગનું રાજ્ય તને મળશે, સ્વર્ગમાં સુખ ભોગવવા મળશે. ને જો જીતી જઈશ તો આખા પૃથ્વીનું સામ્રાજ્ય મળશે. પાપનો ભય હતો તો એના માટે ભગવાને કીધું કે ભક્તિમય જે પ્રવૃત્તિ છે એમાં કોઈ પાપ લાગતો નથી. પછી કૌટુંબિક પરંપરાનો નાશ, ભગવાને કીધું કે વર્ણશંકર જે પ્રજા છે એને રોકવા માટે એક આદર્શ બનો. તું તો નવી કૌટુંબિક પરંપરાનો શરૂઆત કરીશ, અધરવાઇઝ બધા જે છે તારો દાખલો લેશે. અર્જુન છોડીને ભાગ્યો ગયો, ચલો અમને પણ ગ્રસ્ત છીએ, ખૂબ ડિફિકલ્ટી આવે છે, એવરી ડે અમને તો ન્યૂ ચેલેન્જીસ હોય છે. તો ઘરમાં મારી પત્ની છે, ખૂબ મને હેરાન કરે છે, મારા બાળકો પણ ખૂબ, પત્ની બાળકો ખૂબ ડિમેન્ડિંગ છે. તો ચલો છોડો ઘર બાર, ચલો હરિદ્વાર. એવી રીતે નીકળી જઈએ, છોડીને ચાલ્યા જવાનું. ક્યાંથી શીખ્યા? અર્જુનજીથી. બાળકો છે, પેપર આપવા ગયા, પેપર કેવું હતું? ખૂબ અઘરું હતું. તો શું કરશે? છોડીને ભાગી જશે. અર્જુનજી ગયા હતા તો અમે પણ જઈએ એવું કહેશે. એટલે મને ભગવાન ના પાડે છે કે તું તો નવી પરંપરાનો શરૂઆત કરી દેશે. તો પછી જે અનિર્ણયતા હતો તો ભગવાને દૃઢ નિશ્ચયથી પ્રભુની સેવા કરી. એનો આન્સર છે ભગવાને આપ્યું. આની સાથે આપણું આજે સુંદર મજાનો બીજો અધ્યાય ગીતાનો સાર પૂર્ણ થાય છે. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક, ધૈર્યપૂર્વક મને સાંભળ્યું. ખૂબ ખૂબ આભાર. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ.